રેકોર્ડિંગ સ્ટાર્ટ કર્યું છે. ઓકે. ગુડ મોર્નિંગ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. ઇન્ડો અમેરિકન સિનિયર સિટીઝન સેન્ટર ઓફ ન્યુયોર્કના રજત જયંતિ વર્ષ, એક્સટેન્ડેડ રજત જયંતિ વર્ષ આદર, એનો આજે 24મા દિવસનો કાર્યક્રમ અને ગુરુવારના બે કાર્યક્રમ ગણીએ તો આજના બે કાર્યક્રમો 44મા અને 45મા કાર્યક્રમ. આજે એક ખાસ દિવસ છે. ખાસ દિવસ એ રીતે કે આપણા લાડીલા, આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એમની શપથવિધિ પહેલી વાર 2014માં કરી, એને આજે 8 વર્ષ થયા અને 8 વર્ષમાં ભારતની જે પ્રગતિ છે એ આપણે નોંધી રહ્યા છીએ. ભારતમાં અત્યારે જ્યારે કાળઝાળ ગરમી છે ત્યારે આપણે ત્યાં ખુશનુમા વાતાવરણ છે, ગુલાબી ઠંડી છે અને આપણે અહીંયા ખૂબ જ આરામથી ગરમીનો બહુ સામનો કરવો પડતો નથી, એ આનંદની વાત છે. આપણે થોડા સમયમાં કદાચ આવતા મહિનાથી ઇન પર્સન પ્રોગ્રામ પણ શરૂ કરવા જઈ રહ્યા છીએ. ઇન પર્સન પ્રોગ્રામ પણ શરૂ કરીશું ત્યારે ઝૂમ તો ચાલુ રાખીશું, એટલે કે એ પ્રોગ્રામ ઝૂમ ઉપર પણ ટ્રાન્સમિટ થશે. આપણે આ મહિનામાં 10 દિવસ પહેલા જે મધર્સ ડે નો પ્રોગ્રામ કર્યો એનું પણ આપણે ઝૂમ ટ્રાન્સમિશન કર્યું હતું અને એને 4 કલાકનો એ પ્રોગ્રામ યુટ્યુબ ઉપર પણ મુકાયો છે, જેને લગભગ 300 જેટલા વ્યૂ મળી ચૂક્યા છે. અને હવે એવો જ સુંદર એક કાર્યક્રમ આપણે કરવા જઈ રહ્યા છીએ ફાધર્સ ડે નો. ઓલમોસ્ટ સેમ ટાઈપ ઓફ પ્રોગ્રામ વિથ અ ડિફરન્ટ મ્યુઝિશિયન, ડીજે અને સંગીત બેલડી, એવી સની એન્ડ કાજલ ગિલ, એનો એ કાર્યક્રમ સંગીતનો કાર્યક્રમ હશે. મ્યુઝિક, મસ્તી, ડાન્સ, વન્ડરફુલ ફૂડ, એક્સેપ્શનલી ડેકોરેટેડ હોલમાં આપણે એ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ અને એના માટે નામ બહુ ઝડપથી નોંધાઈ રહ્યા છે. તમે જો નામ ના નોંધાવ્યા તો જલ્દીથી નોંધાઈ જજો. અને એવો જ એક પ્રોગ્રામ 7મી ઓગસ્ટે, આ જે ફાધર્સ ડે નો પ્રોગ્રામ છે એન્ટૂનમાં 25મી જૂને અને શનિવારે, અને 7મી ઓગસ્ટ અને રવિવારે આપણે પિકનિકનો પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છીએ. અને આપણે ઇન પર્સન આપણા મંથલી જે 2 પ્રોગ્રામ કરીએ છીએ એની શરૂઆત કરીશું ત્યારે તમને એડવાન્સમાં જાણ કરીશું. પણ એક રિક્વાયરમેન્ટ એવી રહેશે કે તમારે પહેલેથી જણાવવું પડશે કે તમે મિટિંગમાં આવો છો કે નહીં, કે જેથી એટલા વ્યક્તિઓની ડિનરની વ્યવસ્થા થઈ શકે. મોસ્ટ પ્રોબેબલી વી વિલ બી સર્વિંગ ધી પેક્ડ ડિનર, એટલે કેટલા માણસોનું ડિનર મંગાવવું એ ખ્યાલ આવી શકે, માટે એ જણાવવું આવશ્યક પડશે. આજે આપણા 2 કાર્યક્રમો છે. તમને બધાને ખ્યાલ છે કે આપણે જ્યારથી 2 વર્ષથી ઝૂમ પ્રોગ્રામોની શરૂઆત કરી ત્યારથી લગભગ 50 થી 60 જેટલા જુદા જુદા ક્ષેત્રના તબીબોને આપણે આમંત્રી ચૂક્યા છીએ અને લગભગ દરેક ફેકલ્ટી અને ખાસ કરીને કોરોનાને લગતા દરેક રોગો ઉપર કેવી અસર થાય, શું કરવાનું, એના માટે આપણે સારા એવા પ્રોગ્રામ કર્યા. અને મોટાભાગના ડોક્ટર્સ આપણે ત્યાં યુએસના કે ન્યુયોર્કના મળતા હતા. આજે એક ખાસ સ્પેશિયાલિસ્ટ, આમ તો કાર્ડિયોલોજિસ્ટ, પણ કાર્ડિયોલોજિસ્ટ ઉપરાંત એ ઇલેક્ટ્રો ફિઝિયોલોજિસ્ટ પણ છે, એવા એક યુવાન ડોક્ટર આપણને અમદાવાદથી આપણે આમંત્ર્યા છે. આપણા એક સભ્ય છે જ્યોત્સનાબેન પાઠક, એમના ભત્રીજા જમાઈ છે અને એમનો આપણને આજે લાભ મળશે. અને એમને જે વિષય પસંદ કર્યો છે એ પણ સુંદર વિષય છે. એમનો પરિચય હમણાં આપણે આપીએ, પણ એ પહેલા એમને જે વિષય પસંદ કર્યો છે એમનું નામ પહેલા કહી દઉં તો એ છે ચિરાયુભાઈ વ્યાસ. ડોક્ટર ચિરાયુ વ્યાસ અમદાવાદના છે, કાર્ડિયક સર્જન છે અને એમને માત્ર
કાર્ડિયોલોજીની બેઝિક્સ આપશે એટલું જ નહીં, પણ કાર્ડિયોલોજી સંબંધી હૃદયરોગ વિશે જે કોઈ ભ્રમ કે ગેરમાન્યતાઓ પ્રવર્તે એનું નિરસન એટલે કે એનું ખંડન પણ એ કરશે, અને તમારા કોઈ સવાલો હશે તો એ સવાલના જવાબો પણ આવશે. તો આજે એઝ યુઝ્યુઅલ શરૂઆત આપણે કરીશું પ્રાર્થનાથી. પ્રાર્થના પછી આપણે આ બે કાર્યક્રમો થશે. બે કાર્યક્રમની વચ્ચે થોડીક માહિતી આપીશું. આજે પ્રાર્થના કરાવવા માટે હું આપણા એક્સ ઈસી મેમ્બર એવા શ્રી નરેન્દ્રભાઈ ચોકસી અને રેણુકાબેન ચોકસીને વિનંતી કરું કે એઓ પ્રાર્થના કરાવે. તો નરેન્દ્રભાઈ અને રેણુકાબેન ચોકસી, તમે અનમ્યુટ કરજો. અનમ્યુટ થયું નથી હજી. Yes, you can start. Yeah. हे प्रभु आनंद दाता, ज्ञान हमको दीजिए, शीघ्र सारे दुर्गुणों को दूर हमसे कीजिए। हे प्रभु आनंद दाता, लीजिए हमको शरण में, हम सदाचारी बने। लीजिए हमें को शरण में, हम सदाचारी बने। शांति चाहक धर्म रक्षक, वीर व्रतधारी बने। हे प्रभु आनंद दाता, प्रेम से हम गुरुजनों की नित्य ही सेवा करें। प्रेम से हम गुरुजनों की नित्य ही सेवा करे। सत्य बोले झूठ त्यागे, मेल आपस में करे। हे प्रभु आनंद दाता, निंदा किसी की हम किसी से भूल कर भी ना करे। निंदा किसी की हम किसी से भूल कर भी ना करे। जीवन हो हमारा, तेरा यश गाया करे। हे प्रभु आनंद दाता, हे प्रभु आनंद दाता, हे प्रभु आनंद दाता। सौने जय श्री कृष्ण. થેન્ક યુ વેરી મચ રેણુકાબેન, બહુ સુંદર પ્રાર્થના કરાવી. હવે આપણે આપણો રેગ્યુલર પ્રોગ્રામ શરૂ કરીએ એ પહેલા એક હેલ્થ બુલેટિન આપણા પ્રેસિડેન્ટ વિશે આપી દઈએ. આપણે 3-4 વીકથી આપણા પ્રેસિડેન્ટ મુકુંદભાઈને મિસ કરી રહ્યા છીએ, કારણ કે તેઓ હજી પણ રિહેબમાં છે અને હજી પણ કદાચ થોડોક વધુ સમય, 2 અઠવાડિયા જેવું હજી વધારે રિહેબમાં રહેવું પડશે એવું લાગે છે. તો આપણે એમને યાદ કરીએ અને ફરીથી વિશ કરીએ કે જલ્દી સાજા થઈ, સ્વસ્થ થઈ અને આપણી વચ્ચે જલ્દી આવી જાય. અને હવે હું રિક્વેસ્ટ કરું
આપણા સેક્રેટરી શ્રી નિરંજનભાઈ પટેલને કે એ આજનું સ્વાગત ઉદ્બોધન કરે અને આજે આપણા જે વક્તા છે એમનો પરિચય પણ આપે. નિરંજનભાઈ પટેલ. Good morning, everybody, and welcome to Indo-American Senior Citizen Center Thursday's meeting. સૌથી પહેલા તો રેણુકાબેન અને નરેન્દ્રભાઈ, thank you very much for singing very good prayer. આપ સૌ જાણો છો કે નોર્મલી આપણા ગુરુવારના પ્રોગ્રામમાં આપણે પહેલો ભાગ ઇન્ફોર્મેટિવ લેક્ચરનો હોય છે. તો આજે ઇન્ફોર્મેટિવ લેક્ચરમાં કાર્ડિયાક હેલ્થ વિશે માહિતી આપવા માટે આપણી સમક્ષ આવી રહ્યા છે અમદાવાદના પ્રસિદ્ધ કાર્ડિયોલોજિસ્ટ શ્રી ચિરાયુભાઈ વ્યાસ. ચિરાયુભાઈ વ્યાસ ભણવામાં પહેલેથી જ ખૂબ હોશિયાર હતા. તેઓ આખી યુનિવર્સિટીમાં પહેલા અથવા બીજા નંબરે જ આવતા. ઇવન MBBS માં પણ તેમણે સમગ્ર ગુજરાત યુનિવર્સિટીમાં બીજા નંબરનું સ્થાન ગ્રહણ કર્યું હતું. તેમણે MBBS, MD ઇન જનરલ મેડિસિન, DNB ઇન જનરલ મેડિસિનની ડિગ્રી અમદાવાદ ખાતેથી મેળવી અને અંતે DM ઇન કાર્ડિયોલોજીની ડિગ્રી ન્યૂ દિલ્હી ખાતેની એઇમ્સ એટલે કે ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સમાંથી પ્રાપ્ત કરી. તેમની શૈક્ષણિક કારકિર્દી દરમિયાન તેમણે અનેક ગોલ્ડ મેડલ પણ જીત્યા છે. તેમણે અમદાવાદની સાલ હોસ્પિટલ, એપેક્સ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ, સિમ્સ હોસ્પિટલ, સ્ટર્લિંગ હોસ્પિટલ, નારાયણ હેલ્થ હોસ્પિટલ તેમજ વાડીલાલ સારાભાઈ હોસ્પિટલ જેવી નામાંકિત હોસ્પિટલોમાં પોતાની સેવા આપી છે. તેમની નિપુણતા 2 ક્ષેત્રોમાં છે. પહેલું 2-dimensional and 3-dimensional mapping electrophysiology studies and ablation. અને બીજું implanting cardiac devices like single and dual chamber pacemakers, conduction system LBB pacing, implantable cardioverter defibrillators, cardiac resynchronization therapy devices. તેમના લખેલા અનેક લખાણો મેડિકલ જર્નલ્સ તેમજ બુક્સમાં પ્રકાશિત થયા છે. પોતાના ફિલ્ડમાં આટલા બિઝી હોવા છતાં પણ તેઓ કરંટ અફેરનું વાંચન, મ્યુઝિક, ટ્રાવેલિંગ, નવા લોકોને મળવાનો તેમજ એકેડેમિક્સ અને રિસર્ચનો શોખ ધરાવે છે. તેમના વિશે બોલવા બેસું તો આજના પ્રોગ્રામનો 1.5 કલાક પણ ઓછો પડે તેમ છે. તો હવે હું તેમને આમંત્રિત કરું કે જેથી આપણે તેમને ફાળવેલ સમયનો પૂરેપૂરો લાભ લઈ શકીએ. તો હું ડોક્ટર ચિરાયુભાઈને રિક્વેસ્ટ કરું કે તેઓ તેમનો વાર્તાલાપ શરૂ કરે. ચિરાયુભાઈ, સ્ટેજ ઇઝ યોર્સ. Thank you. Good evening according to Indian Standard Time. Probably good morning to all of you US citizens according to your local national time. આજનો જે પ્રેઝન્ટેશન ટોપિક જે છે, I'll try to speak. હું બની શકે ત્યાં સુધી આપણા લોકલ લેંગ્વેજ ગુજરાતીની અંદર I'll try to speak. I hope I'm audible properly, પંકજભાઈ. Perfect. Okay. Yes. હું ટ્રાય કરીશ કે ભાઈ જેટલા આપણા અટેન્ડિંગ પાર્ટિસિપન્ટ્સ છે બધાને બને તેટલું આ બાબત માટે જે જરૂરી જાણકારીના આધારે એટલીસ્ટ એનો લાભ મળે અને સાચું ડિસિઝન લેવામાં જ્યારે ખરેખર ટાઈમ હોય ત્યારે એમને એ બાબતનું સાચું નિર્ણય કરવાથી એમને અને એમના સગાઓને એમના પેશન્ટોને કે જે એમની સાથે હોય એમને રાઈટ ડિરેક્શનમાં એ ગાઈડ કરી શકે. અને ઇવન નોર્મલ લાઈફસ્ટાઈલની અંદર બી શું ચેન્જીસ કરી શકાય એની પણ આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. તો આ પ્રેઝન્ટેશન આશરે લગભગ 45 મિનિટ્સની અંદર આઈ ટ્રાય ટુ જસ્ટ કવર અપ અને એની અંદર બને તેટલા લોકલ ટોપિક્સ અને લોકલ લેંગ્વેજમાં તમને બધાને ખબર પડે એ રીતની જ આપણે ચર્ચા કરીશું. બને ત્યાં સુધી મેડિકલ ટેકનિકલ લેંગ્વેજ બને ત્યાં સુધી હું ટ્રાય કરીશ મિનિમાઇઝ કરવાની, પણ ઘણા બધા ડાયાગ્રામ્સ ઓર મે બી પિક્ચર્સ પર તમને દેખાશે, તમને થશે કે આ બધું બહુ એડવાન્સ લેવલનું છે, પણ આ જસ્ટ એક મારી તરફથી જેટલું શક્ય થાય એટલું બેઝિક જાણકારી આપવાની મારી ઇન્ટેન્શન છે કે જેની અંદર કોઈ હાઈફાઈ વસ્તુ ઇન્ક્લુડ કરવાની જરૂર નથી, પણ અલ્ટિમેટલી અમુક વસ્તુ એની અંદર ઓવરલેપ થતી હોય તો જસ્ટ મે બી જસ્ટ પાર્ડન મી. Okay, and thank you very much Pankaj bhai who has just introduced me for this presentation right from the starting and giving my very good introduction, Niranjan bhai and all of you.
હું આ ટોપિકનું પ્રેઝન્ટેશન મારું સ્લાઇડ શેરિંગ સાથે સ્ટાર્ટ કરું છું કે જેની અંદર મારા ઇન્ટ્રોડક્શન પછી આ ટોપિક કયા બાબતે છે એ ઇંગ્લિશમાં ભલે આવતું હોય, આઈ ટ્રાય ટુ મે બી સ્પીક ઇન ગુજરાતી whenever required, વચ્ચે વચ્ચે જે ઇંગ્લિશમાં આવતું હોય we can just discuss little bit that in English also. Okay, so I'll just share my slides now. I hope it's visible properly. Yes, it Okay. is. So my introduction which નિરંજનભાઈએ already મારું આપેલું છે. હું ડોક્ટર ચિરાયુ વ્યાસ કે જેની અંદર હાર્ટનો ડોક્ટર, કાર્ડિયોલોજિસ્ટ, ઇન્ટરવેન્શનલ કાર્ડિયોલોજિસ્ટ સિવાય the specialty that I usually pursue એ હૃદયના ધબકારા સંબંધિત. That is why what પંકજભાઈ was introducing myself as a cardiac electrophysiologist કે જે હૃદયના ધબકારા સંબંધિત એટલીસ્ટ સાચી જાણકારી અને એ બાબતના ઇલાજ કરતા હોય apart from being an interventional cardiologist. And most of my work as of now, I just work in the city of Ahmedabad, Gujarat at India. And below is my mobile number which I provide to anybody in the US, maybe koi olkita athwa maybe even any kind of patient, and I would be attending any kind of calls any time of the day, because just ek tamne nanakdo message apu which would be very interesting for all of you. જૂના ટાઈમમાં લાઈક ઘણા બધા ડોક્ટર શું કહેતા કે ના આઈ વિલ નોટ શેર માય મોબાઈલ નંબર, મારા ઘર પર રિંગ કરવી જ નહીં, મારા ફોન પર ફોન કરવાની હિંમત કેમ કરી તમે? એટલે મોટા ભાગના લોકો એ બાબતે ગભરાતા હોય કે ના ડોક્ટરને ફોન અત્યારે કરાશે, અત્યારે એમનો નંબર લગાવે છે, ડાયલ કરાશે. એટલે એ એકચ્યુઅલી હું એ રીતે ઓવરકમ કરું છું કે હું મારા દરેક પેશન્ટથી માંડી કોઈ પણ વ્યક્તિને ફોન નંબર આપી જ દેતો હોઉં છું. કારણ કે મારો પર્પઝ એ હોય છે કે ભાઈ એ સામેવાળા વ્યક્તિને ખરેખર જ્યારે વાત કરવાનું ઇન્ટેન્શન છે ત્યારે જે મને ફોન કરે છે, એમને તો કરતા નથી. એમને કંઈક હશે, કંઈક ગાઈડન્સ જોઈતું હશે, કંઈક તકલીફ હશે તો જ મને કરે છે, કંઈ એમને તો મને હેરાન નથી કરતા. તો આઈ ટેલ એવરીબડી કે ગમે ત્યારે ફોન કરાય, પણ ઇન ધેટ કેસ ધારો કે એવું હોય કે ના ભાઈ હું પણ માણસ છું, તો મને બી અમુક સમય હું પણ જેને કહેવાય કે મે બી આઈ વુડ બી સ્લીપિંગ, આઈ વુડ બી ડુઇંગ સમ ઇમ્પોર્ટન્ટ થિંગ, કે જરૂરી કામ કરું છું કે જેની અંદર આઈ વુડ નોટ લાઈક ટુ ગેટ ડિસ્ટર્બ. ધેટ ઇઝ વેર અહીંયા હું તમને બધાને ખાલી એક નાનકડો મેસેજ આપું છું કે આઈ યુઝ ટેકનોલોજી. કે જ્યાં જેમ કે પુરાના ટાઈમમાં જૂના જમાનામાં ફોનની ઘંટડી વાગે તો ડોક્ટર એકદમ ડિસ્ટર્બ થઈ જાય. અત્યારનો જમાનો એ જ તો છે. આઈ કીપ માય ફોન ઇન અ સાયલેન્ટ મોડ. જેમ કે અત્યારે મેં રાખ્યો છે આ ઇન્ડો અમેરિકન ટોક જે હું અત્યારે આપી રહ્યો છું, મોબાઈલ મારી બાજુમાં જ છે, ફોન વાગ્યા કરશે, સામેવાળાને એમ થશે કે ડોક્ટર સાહેબ ફોન નથી ઉપાડ્યા, બિઝી હશે, પણ હું બિલકુલ કોઈ રીતે ડિસ્ટર્બ નહીં થઉં. So just using a small amount of technology will take care of so many problems. So that is why I will not mind any phone call, even from foreign side also, at any time. Okay, if at all you have any kind of doubts, and that is why मैं मारो mobile number share करो છે અહીંયા, right? Okay, now just coming on to the topic per se, કે જેની અંદર the topic no heading, I'll just show you the heading. Yeah, કે જે પંકજભાઈએ describe કર્યું, basics of cardiac health awareness and defying the myths and misconceptions, કે જેનું ગુજરાતી ટ્રાન્સલેશન પંકજભાઈએ બહુ સારી રીતે કર્યું કે ભાઈ હૃદય રોગ વિશેની એટલીસ્ટ જાણકારી, સાચી જાણકારી, અને એ બાબતે જે કંઈ એટલીસ્ટ ખોટી માન્યતા હોય તેનું ખંડન કઈ રીતે કરવું સાચી જાણકારી સાથે. જેટલું પ્રોપર નોલેજ હું તમને કન્વે કરી શકીશ તો જ એ બધી વસ્તુનું આપણે પ્રોપર રીતે ખંડન કરી શકીશું. દેટ ઇઝ વોટ માય ઇન્ટેન્શન ઇઝ. મારો પર્પઝ આ સેમિનારનો એ છે કે બધાને સાચી જાણકારીથી સાચું ગાઈડન્સ મળે. ઓકે, now maybe just starting the presentation. અચ્છા, આ એક મેડિકલ સ્લાઇડ છે કે જે હું ઘણા બધા મારા મેડિકલ સેમિનાર અથવા પ્રેઝન્ટેશનની અંદર એની ડોક્ટર્સ, કોઈ પણ ડોક્ટરને પણ આ જ રીતનું પ્રેઝન્ટ કરતો હોઉં છું. આ તમારા માટે મેં એટલા માટે રાખ્યું છે કારણ કે એક નાનકડી બીજી એક તમને વસ્તુની સમજ પાડવા માટે કે આ જેમ કે પ્રેઝન્ટેશન અત્યારનું જે હું ટોપિક બોલીશ એની અંદર જેટલા હું વાક્યો, સેન્ટેન્સીસ બોલી રહ્યો છું એ ઓનલી મારા પોતાના ડોક્ટર ચિરાયુ એકલા નથી બોલી રહ્યા. એ એકચ્યુઅલી ઇટ ઇઝ ઓલ ઓન ધ બેસિસ ઓફ એવિડન્સ, અમુક પુરાવાના આધારે કે ભાઈ હું એમ કહું છું કે ના આ પ્રકારનું હોય, આ આવું હોય, આમાં આવું ના કરવું જોઈએ, એકાના બેસિસ પર. એ મારા પોતાના થોટ નથી, એ મારું ટ્રેનિંગ, નોલેજ, એક્સપિરિયન્સ વોટેવર હેઝ કમ્બાઇન્ડ. કારણ કે એ બધી જ વસ્તુ છે એવિડન્સ બેઝ, એનો પુરાવો છે મેડિકલ લિટરેચરમાં કે જેની અંદર એના એ સેન્ટેન્સીસ એ રીતે કાવ કરવામાં આવે છે કે આવું કરવામાં આવે. એ મારો પોતાનો ઇન્ટેન્શન. હું એવું નથી કહેતો કે આવું કરવું જોઈએ. ઇટ ઇઝ ઓલ ઓન ધ બેસિસ ઓફ ફર્મ એવિડન્સ, પુરાવાના આધારે, રાઈટ?
એટલા માટે આ એક સ્લાઇડ હું બતાવી રહ્યો હતો કે ભાઈ આની અંદર એ રીતે ના કહેવાય કે ડોક્ટર ચિરાયુ તો આમાં એવું કહેતા હતા કે આવું ના કરાય. દેટ ઇઝ નોટ ઓનલી માય બિલીફ, એ એક કમ્બાઇન્ડ સાચું સેન્ટેન્સ છે કે જે મેડિકલ સાયન્સે પુરવાર કર્યું છે. રાઈટ, દેટ ઇઝ વોટ આઈ જસ્ટ વોન્ટેડ ટુ એક્સપ્લેન યુ. ઓકે, અચ્છા, સૌથી પહેલી સ્લાઇડ તમારા બધા માટે બહુ જ જરૂરી અને તમારી ઉંમરના દર્દી લોકો માટે, ભલે હૃદયની તકલીફોના દર્દી ના હોય, ઇવન નોર્મલ માણસમાં હોય, જસ્ટ ઇંગ્લિશમાં વોટ આઈ રિટન, ટ્રાય ટુ ફોલો ધ પ્રિન્સિપલ ઓફ, કઈ વસ્તુને ફોલો કરવી. ખાલી એક જ વસ્તુ તમારી ઉંમરના અને ઇવન યંગ એજના લોકોએ બી મગજમાં શું રાખવી કે ગેટિંગ એન ઇસીજી, એક ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ, હાર્ટનો ઇસીજી ત્યારે કરાવો. જસ્ટ લુક એટ ધેટ. ક્યારે? જ્યારે આપણી પાસે ટાઈમ હોય ત્યારે જ નહીં, એના સિવાય મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્યારે કે ડ્યુરિંગ ઓન ગોઈંગ, જ્યારે તકલીફ ચાલુ હોય ત્યારે. ફોર એક્ઝામ્પલ, ચેસ્ટ ડિસ્કમ્ફર્ટ, કોઈ પણ પ્રકારનો છાતીનો દુખાવો હોય, છાતી ભારે થઈ ગઈ છે અથવા શ્વાસ લેવામાં તકલીફ થાય છે કે જેની અંદર પ્રોબેબલી મને ઇસીજી લેવાથી એમાં ગાઈડન્સ મળશે, ડોક્ટર મને પ્રોપર ગાઈડ કરાવી શકશે, અને અચાનક છાતીમાં ગભરામણ થવા લાગી અથવા દર્દી એમ કે ના ભાઈ અચાનકથી મારા છાતીના ધબકારા અચાનક બહુ જ વધી ગયા, કોઈ પણ વાક્ય આ પ્રકારના ધારો કે કહેવામાં આવે તો એક પ્રિન્સિપલ જે કોઈ પણ સામાન્ય માણસે જાણકારી રાખવાની છે કે એની અંદર ઇસીજી એ સમય દરમિયાન કોશિશ કરવી છે નજીકમાં નજીક જે પણ ક્લિનિક કે હોસ્પિટલ કે સેટઅપ પહોંચી શકાય કે જ્યાં ટાઈમ બગાડ્યા વગર જો ઇસીજી વહેલી તકે કરાશે તો તકલીફ ઘણા ચાન્સીસ કે ઘણી બધી સાચી પકડાશે. અને એ વખતે જો આપણે એવું વિચારીએ કે ના અત્યારે મારી પાસે ટાઈમ નથી, હું કાલે સવારે આરામથી ટાઈમ કાઢીને નીકળીને જઈશ, તો લોટ ઓફ ચાન્સ કે તકલીફ ઘણી વખત મિસ થઈ જતી હોય છે અને સાચી તકલીફ પકડાતી નથી. આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે નોર્મલ કોઈ પણ વ્યક્તિને જાણવા માટે કે ભાઈ ડ્યુરિંગ ઓન ગોઈંગ પ્રોબ્લેમ, ચાલુ તકલીફ દરમિયાન હાર્ટની એસ્પેશિયલી જ્યારે એવી સંભાવના હોય તકલીફ હોવાની, તો ગેટ જસ્ટ અ સિમ્પલ ECG at a nearby place at the ongoing problem. ઓકે, આ બેઝિક ECG કે લાઈક જે ઘણા બધા કદાચ જોયેલો છે હોસ્પિટલ્સમાં કે જેનું બરોબર છે કે તમારે કોઈ ઇમ્પોર્ટન્સ નહીં, પણ જસ્ટ એક હું બતાવી રહ્યો છું કે ભાઈ ECG ની અંદર ઇટ્સ હાર્ડલી અ મેટર ઓફ 10 મિનિટ્સ કે ભાઈ જે જગ્યાએ ફેસિલિટી પર પ્રોવાઈડ કરવામાં આવે ચેસ્ટ ઉપર, છાતી ઉપર અને હાથ પગની ઉપર અમુક જગ્યાએ ખાલી પિન્સ બહારથી લગાડવામાં આવે અને જસ્ટ મશીનનું એક બટન દબાવવાનું હોય જેના બેસિસ પર જસ્ટ ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ ECG જસ્ટ અમુક જ સેકન્ડની અંદર તરત જ નીકળી જાય, એટલે એ ધેટ ઇઝ નોટ એટ ઓલ અ બિગ ડીલ. એનાથી ઘણી બધી મદદ મળતી હોય છે. ઓકે, આ જસ્ટ એક અમુક બેઝિક મેડિકલ નોલેજ હું જસ્ટ તમને ખાલી કન્વે કરી રહ્યો છું કે ભાઈ ECG કે જે છે એકચ્યુઅલી ડિપિક્ટ કરી રહ્યો છે શું, આ આપણા બધાનું હાર્ટ આ પ્રકારનું હોય છે કે જેની અંદર હૃદયના 4 ખાના, ઉપર 2, નીચે 2, અને વચ્ચે જે નોર્મલ ઇલેક્ટ્રિકલ સિસ્ટમ, હાર્ટની અંદર એક ઇલેક્ટ્રિકલ સિસ્ટમ જે ચાલી રહી છે તે પ્રોડ્યુસ કરે છે, એ આ ECG ની શરૂઆત કરે છે જેની અંદર આ પ્રકારનો ECG આપણને પેપર ઉપર દેખાય છે. એટલા માટે આનું દરેક જગ્યાએ એક્ઝેક્ટ લોકેશન છે કે આ શેના લીધે થયું, કે ભાઈ આ જેમ કે શરૂઆતનો વેવ શેના લીધે થયો, એના પછી શેના લીધે થયું. આની મેડિકલ ડિસ્ક્રિપ્શન આપણે કોઈ નથી કરી રહ્યા કે જેની અંદર કઈ વધારે પડતું કઈ હાઈ ફંડુ ટેકનોલોજીકલ કઈ આપણે નોલેજ હું તમને કહેતો, જસ્ટ હું તમને બેઝિક્સ ઓફ ECG બતાવી રહ્યો છું કે ભાઈ કેમ અને એ કેટલા માટે આટલું બધું હેલ્પફુલ હોય છે કે જે ECG સામાન્ય રીતે પેપર પર આ પ્રકારનું દેખાતું હોય છે કે જે જસ્ટ લુક એટ ધેટ. કેટલા વર્ષ જૂનું છે? આટલા બધા વર્ષો જૂનું 1800ની સાલમાંથી ECG ચાલુ થયેલું છે કે જેની અંદર ભલે થોડું ઘણું એડવાન્સમેન્ટ થયું છે પણ ટીલ નાઉ ઇટ ઇઝ સચ અ ઇમ્પોર્ટન્ટ ટેસ્ટ ટુ ડુ ઇન એની કાઇન્ડ ઓફ હાર્ટ પ્રોબ્લેમ. આ વસ્તુની બેઝિક જાણકારી આપણને હોવી જોઈએ. ઓકે, હવે નાઉ કમ્સ આનું એક જસ્ટ આઉટકમ. જસ્ટ ઇમેજિન કરો કે જે હું તમને બધા સેન્ટેન્સીસ કહેતો હતો કે જે સમયે તકલીફ થયેલી છે અને એ દરમિયાન ધારો કે ECG ના કરાવ તો એના આઉટકમ શું હોય છે કે સમટાઈમ્સ ઇવન અ મેડિકલ કોન્ટેક્ટ, ફોર એક્ઝામ્પલ કોઈ ડોક્ટરને કોન્ટેક્ટ કર્યો, એની નર્સ ઓર એનીબડી સમ મેડિકલ સ્ટાફ, એ લોકોને પણ ઘણી વખત they might fail to pick up the right problem just looking at a ECG which was not done at the right time. અને એ વખતે પછી આપણે મિસગાઈડન્સ થઈ જાય કે આપણને એમ કહેવામાં કે ના તમે આરી હવે આ બ્લડ રિપોર્ટ કે જેની એકચ્યુઅલી જરૂર ના પણ હોય. તો નોટ નેસેસરી કે ભાઈ હંમેશા એની કાઇન્ડ ઓફ ડોક્ટર વિલ બી એબલ ટુ ગીવ ધ રાઇટ એડવાઇસ. એ એકચ્યુઅલી મિસગાઈડ થઈ ગયા કારણ કે એ વસ્તુની જાણકારી એમને એડિક્વેટલી મળી નહીં કે જ્યારે તકલીફ ચાલુ હતી ત્યારનું એ વસ્તુ દેખાડી નથી રહી. ફોર એક્ઝામ્પલ, જસ્ટ આ ડાયાગ્રામની અંદર જુઓ કે દર્દી કહે છે કે સાહેબ મને અચાનકથી ગળાની નસ અચાનકથી બહુ જ ફફડવા લાગી, અચાનકથી મને છાતીમાં થોડું ગભરામણ થયું, થોડી વારમાં એકદમ ઓકે થઈ ગયું. તો એ સમયે જો આ દર્દીને આ પ્રકારની જાણકારી હોય કે ભાઈ મને ડોક્ટર સાહેબે સમજાવ્યું છે કે તકલીફ ચાલુ દરમિયાન કોશિશ કરું કે નજીકમાં નજીક જગ્યા પર જઈ અને હોસ્પિટલ કે ક્લિનિકમાં ECG કઢાવવાની કોશિશ કરું, જસ્ટ લુક એટ ધેટ
કે શરૂઆતના જે નોર્મલ ધબકારા ઇમિડિયેટલી પછી તમને થોડું ઘણું કદાચ દેખાતું હોય કે પાછળના બધા ધબકારા એકદમ વધી ગયેલા હતા કે જે એ સમય ઇસીજી કરાવ એટલે આ દેખાયું. તો ઘણા ચાન્સીસ જસ્ટ લુક એટ ધેટ, જે અર્લિયર પાર્ટ જે ડાયાગ્રામનો જે ઇસીજી નો છે ઘણી વખત એટલું જ દેખાય. એટલે પછી મોટા ભાગના ડોક્ટર શું કહે કે ના ભાઈ તમારું તો બધું ઇસીજી નોર્મલ છે, તો શેના માટે તમે અત્યારે આવ્યો છો, ના ઘરે જતા રહો. એની અંદર એક જ હું કહી રહ્યો છું કે તકલીફ પકડાઈ નથી સાચા ટાઈમે, એટલા માટે ડોક્ટર પણ મિસગાઈડ થઈ ગયા. ધેટ ઇઝ વોટ માય ઇન્ટેન્શન ઓફ ટેલિંગ વોઝ. ઓકે, આ રીતના અમુક મેડિકલ ટોક્સ જ્યારે હું કરતો હોઉં છું ત્યારે મારા મેડિકલ કલીગ્સ ડોક્ટર્સને જ્યારે આ બાબતનું ટેકનિકલ મેડિકલ જ્ઞાન આપવા માટે અને પ્લસ સાચું ગાઈડ કરવા માટે તો ઘણી વખત બહુ બોરિંગ જ્યારે લેક્ચર થઈ જતા હોય ત્યારે હું જસ્ટ એમને કોરિલેટ કરું કે ભાઈ જસ્ટ આ અમુક બોલિવૂડના સોંગ્સને કોરિલેટ કરો કે તમારા આ ઇસીજી કયા પ્રકારનો દેખાઈ રહ્યો છે. જસ્ટ આઈ ટ્રાય ટુ શો યુ ધેટ કે જેનાથી એ લોકોને લાઇટ મૂડમાં સમજણ પડે છે કે ઉપર જે પ્રકારનો ઇસીજી થઈ રહ્યો છે નીચે બોલિવૂડનો એ પ્રકારે સોંગ પણ ચાલી રહ્યું છે. એ લોકો હસતા અને એની અંદર એ લોકોને સાચું જ્ઞાન પણ ઘણું બધું મળી જતું હોય છે. એટલા માટે મે બી જસ્ટ આઈ ટ્રાય ટુ શો યુ ધેટ. નોર્મલ આ અનિયમિત ધબકારા કે જે બહુ જ કોમન છે આ 60 વર્ષથી ઉપરના દર્દીઓને, એટ્રિયલ ફિબ્રિલેશન, આ સૌથી ડેન્જરસ, વેન્ટ્રિક્યુલર ફિબ્રિલેશન, અબાઉટ ટુ ડાય. ધબકારા ઓછા, બ્રેડિકાર્ડિયા. ધબકારા વધુ, ટેકિકાર્ડિયા. એટલે જસ્ટ એક નાનકડું એ સમજણ કે ભાઈ એટલીસ્ટ લાઇટ મોડમાં બી ઇવન ડોક્ટર્સને પણ મારે આ સમજણ પાડવી રહી કે ભાઈ રાઈટ ટાઈમે મહેરબાની કરીને ટ્રાય કરો કે ઇસીજી એ ટાઈમે થાય કે જ્યારે દર્દીની તકલીફ ચાલુ છે, કે જે ઇવન સામાન્ય માણસને જાણકારી હોય તો ઇટ વિલ હેલ્પ ઇવન મોર. હવે તમારા લોકોનું સૌથી જે જાણકારી માટેનું ઇમ્પોર્ટન્ટ ટોપિક આપણે હું સ્ટાર્ટ કરું છું કે ધારો કે ડિસ્લિપિડેમિયા, કે ભાઈ કોલેસ્ટ્રોલના પ્રોબ્લેમ્સ હોવા કે જે મોટા ભાગના લોકોને અહીંયા જે કોઈ આપણે અત્યારે મીટિંગમાં છે એ બાબતનું એક થોડી ઘણી જાણકારી હશે જ. અને કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ છે તો એને અમારી મેડિકલ ભાષામાં ડિસ્લિપિડેમિયા કહેવાય. તો એ પ્રકારનું આપણા ગુજરાતી બેકગ્રાઉન્ડ વાળું ડિસ્લિપિડેમિયા એ શું છે કે મોટા ભાગના ગુજરાતીઓને કયા પ્રકારનું કોલેસ્ટ્રોલની પ્રોબ્લેમ થતા હોય છે કે જે રિપોર્ટોની અંદર ઘણી વખત દેખાશે. ટ્રાઇગ્લિસેરાઇડ નું લેવલ બહુ જ વધારે હાઈ રહેવું, હાઈ ટ્રાઇગ્લિસેરાઇડ, અને HDL હાઈ ડેન્સિટી લિપોપ્રોટીન, HDL નું લેવલ એકદમ જરૂર કરતા પણ ઓછું હોવું. એટલે હાઈ TG અને લો HDL આ બહુ જ સામાન્ય રીતે ગુજરાતી લોકોની અંદર જોવા મળતું હોય છે. ધેટ્સ કોલ્ડ ટિપિકલ ગુજરાતી બેકગ્રાઉન્ડ ડિસ્લિપિડેમિયા ઓલ્સો. તો આ બધી વસ્તુને અંદર પ્રિવેન્ટ કરવા માટે કે ભવિષ્યમાં આ બધા કોલેસ્ટ્રોલ ચરબીના બ્લોકેજથી અને જે કોઈ આવનારા ભવિષ્યના પ્રોબ્લેમ હતી અટકાવવા માટે આપણે લાઇફસ્ટાઇલમાં શું ચેન્જીસ કરી શકીએ. એ લાઇફસ્ટાઇલ ચેન્જીસને હું મેડિકલી ડિસ્ક્રાઇબ કરું એઝ થેરેપિક લાઇફસ્ટાઇલ ચેન્જીસ, કે ભાઈ એવા પ્રકારના લાઇફસ્ટાઇલની અંદર ફેરફારો કે જે પોતે જ બની જાય એક પ્રકારની થેરેપી. દવાનું વધારે જરૂર ના પડે અને ખાલી અમુક સારા હેલ્ધી લાઇફસ્ટાઇલ ચેન્જીસ કરવાથી એ પોતે જ બની જાય થેરેપી. તો દે આર કોલ્ડ થેરેપિક લાઇફસ્ટાઇલ ચેન્જીસ, કે જેની અંદર જે સૌથી ઇમ્પોર્ટન્ટ જે 5-6 કમ્પોનન્ટ હશે તે વિલ બી ડાયટ, કે જે ઓબ્વિયસલી આપણા બધાને એમાં જ ઇન્ટરેસ્ટ હોય કે ખાવા પીવામાં શું ધ્યાન રાખવું. પહેલું વાક્ય કોઈ પણ પેશન્ટનું હોય છે, સાહેબ જે તકલીફ હોય તમે એમ કહો ખાવામાં શું કરવાનું. That is the number one thing which everybody would be concerned about, કે ભાઈ ખાવા પીવામાં શું ધ્યાન કરવું. નેક્સ્ટ કે ભાઈ આ ઉંમરે પણ તે છતાં એક્સરસાઇઝમાં કેટલું ધ્યાન આપવું, કઈ પ્રકારની કરવી. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સ્મોકિંગ હેબિટ્સ ઓબ્વિયસલી એઝ ઓબ્વિયસ અવોઇડ કરવી, બટ વેઇટ રિડક્શન જે કરવું અને પ્લસ રેગ્યુલર કંટ્રોલ ઓફ બ્લડ પ્રેશર જે કરવું, તો એની અંદર કઈ રીતે આ બધા હેલ્પ થાય છે. મે બી આઈ જસ્ટ ટ્રાય ટુ શો ઇન સર્ટન અધર સ્લાઇડ્સ લાઈક ધીસ. બેઝિકલી ખાવામાં ફેરફાર કરવા તો એની અંદર હું તમને લોકોને આ બધું સાયન્ટિફિક નોલેજ આપું એ પહેલા અમુક ખાલી બેઝિક જાણકારી કહું કે જે આપણે બધા ગુજરાતી લોકોએ એ રીતે સમજવાનું છે કે બને ત્યાં સુધી નંબર 1 ગળ્યો ખોરાક, એસ્પેશિયલી ખાંડવાળો ગળ્યો ખોરાક બને ત્યાં સુધી મિનિમાઇઝ કરો. બંધ કરવાનું હું નથી કહેતો, બને ત્યાં સુધી મિનિમાઇઝ કરો. નંબર 1, કારણ કે સુગર ઇઝ ધ નંબર 1 enemy even for diabetes and most importantly for current generation cholesterol and all the heart problems also. ખાંડનું એટલું બધું જેને કહેવાય કે બેડ ઇફેક્ટ છે. નંબર 1. નંબર 2 કે જે અગેન આપણા ગુજરાતીઓ માટે બહુ જ કન્સર્નની વસ્તુ કે અચ્છા ખાંડ ના ખાવા તો રોટલી ભાખરી ભાત ખીચડી તો ગમે તેટલા ખવાય જ ને. ના જી, ગમે તેટલા ખવાય એ રીતે નહીં. આમાં એ જ સમજવાનું છે કે ભાઈ કાર્બોહાઈડ્રેટ કન્ટેન્ટ, ભાખરી ભાત ખીચડી રોટલી
ઘઉં ચોખાની આઈટમ બને ત્યાં સુધી મિનિમાઇઝ કરવી છે. એનો મતલબ એવું નથી કે ભાઈ બંધ કરવાનું છે, બિલકુલ લેવાનું જ છે, એવું નથી કે નથી લેવાનું, પણ એનું પ્રમાણ કઈ રીતે ઓછું કરવું કે જેના આધારે બીજા ખોરાકનું પ્રમાણ આપોઆપ વધી જવાનું. કે ભાઈ ફોર એક્ઝામ્પલ સેલેડ હોય અથવા તો મે બી ઇવન લિક્વિડ લાઈક છાશ, બટર મિલ્ક, બરાબર, અથવા મે બી ગ્રીન લીફી વેજીટેબલ્સ અથવા આપણા શાકનું કમ્પોનન્ટ, કઠોળનું કમ્પોનન્ટ, એ બધું ઓટોમેટિક જે વધશે એની સામે જ્યારે ઓછું થશે કન્ટેન્ટ ઓફ કાર્બોહાઈડ્રેટ્સ, રોટલી, ભાખરી, ભાત, ખીચડી, ઘઉં અને ચોખાનું પ્રમાણ, તો ધેટ ઇઝ અ નંબર વન થિંગ કે જે આ બાબતને એકદમ હેલ્ધી ડાયટ બનાવશે. ધેટ ઇઝ વોટ વી નીડ ટુ અન્ડરસ્ટેન્ડ. શુગર અને લેસર અમાઉન્ટ ઓફ કાર્બોહાઈડ્રેટ્સ અને મોર અમાઉન્ટ ઓફ પ્રોટીન્સ, આ એક બેઝિક ફંડા કે જે દરેક ગુજરાતીએ સમજવાનો છે. ટેકનિકલી જોવા જાઓ તો નાઉ કમ્સ ધ ટેકનિકલ ડિટેલ્સ કે ભાઈ ફેટ કેટલું લેવું. તો જસ્ટ લુક એટ ધેટ. ફેટ દરેક પ્રકારનું નહીં, સેચ્યુરેટેડ ફેટ. જો આપણે લેબલ વાંચીએ છીએ આપણા બધા પેકેજ ફૂડ્સમાં, ઇવન રેસ્ટ ઓફ ધ ફૂડ મટીરિયલ્સ ની અંદર કે ફેટ કેટલું છે, તો કયા પ્રકારનું ફેટ પણ એ તો જોવાનું છે. સેચ્યુરેટેડ ફેટ શુડ બી લેસ ધેન 7% ઓફ ધ ટોટલ કેલરીઝ. ધીસ ઇઝ વોટ ઇઝ ધ એક્ઝેક્ટ રેકમેન્ડેશન. અને એ રીતે બધા ફેટ ખરાબ નથી, તો પોલી અનસેચ્યુરેટેડ ફેટ વિચ ઇઝ અ પ્રીટી ગુડ પાર્ટ, એ એટલીસ્ટ 10% સુધી અલાઉડ છે. તો ટૂંકમાં બધી ટાઈપના ફેટ એ ખરાબ નથી હોતા. ફોર એક્ઝામ્પલ જસ્ટ લુક એટ ધેટ, મોનો અનસેચ્યુરેટેડ ફેટ એ તો ઓર બેટર છે, એનાથી પણ સારું છે, કે જે અપ ટુ 20% ઓફ ટોટલ કેલોરી સુધી અલાઉડ છે. ધેટ ઇઝ વેરી ગુડ. એ રીતે ટોટલ ફેટ શુડ બી અરાઉન્ડ 25 to 30%. અને જેમ મેં અગાઉ કીધું એમ, કાર્બોહાઈડ્રેટ્સ એ રિડ્યુસ કરો કે જે મોટા ભાગના ગુજરાતી more than 80 to 85% જ એમનું કન્ટેન્ટ હોય ઓફ કાર્બોહાઈડ્રેટ્સ, ઇટ શુડ બી રિડ્યુસ ટુ અરાઉન્ડ 50 to 60% ઓફ ટોટલ કેલરીઝ, કે જે મેં તમને સાદી ભાષામાં સમજાવ્યું. The same way, try to increase your fiber content, કે જેની અંદર મે બી ફ્રેશ ફ્રૂટ્સ હોય કે મે બી ઇવન સેલેડ ઇન્ટેક હોય, એ બને ત્યાં સુધી જેટલું મેક્સિમાઇઝ થાય 20 થી 30 ગ્રામ જેટલું એટલીસ્ટ ડેઈલી કન્ઝમ્પશન ટ્રાય કરવું. કે ભાઈ સાદી ભાષામાં કેટલું ગ્રામ ને બધું ભલે માપો નહીં, પણ પ્રમાણ વધારો. સિરિયસલી, ધેટ્સ ઓલ. પ્રોટીન કમ્પોનન્ટ કે જે અગેન ઓલ લોટ ઓફ અસ વુડ બી અવોઇડિંગ એન્ડ મોર ગોઈંગ ટુવર્ડ્સ કાર્બોહાઈડ્રેટ્સ. પ્રોટીન કન્ટેન્ટ બને ત્યાં સુધી વધારો. Approximately minimum 15% of the total calories should be proteins. અને cholesterol content in the diet component, again the same part કે જે આપણે પહેલા ફેટ ટાઈપની વાત કરી કે જે મે બી ટેકનિકલી રેકમેન્ડેડ is less than 200 milligram per day. So in short, the total calories should be કેટલું કે the balanced energy intake and expenditure to maintain desirable body weight and prevent weight gain. In short, સાદી ભાષામાં આ બધા હું કહું ટેકનિકલ ના સમજો તોય કોઈ વાંધો નહીં, બેઝિક આઈડિયા મેં તમને કીધો કે ભાઈ કઈ જગ્યાએ કોને વધારે મહત્વ આપવું. ઓકે, અગેન તમારા લોકો માટે મેં સ્પેશિયલી આ સ્લાઇડ લખેલી છે, especially for people residing in foreign countries like Europe and US, North America, or maybe anywhere, even obviously like Indians also. Try to avoid અત્યારના ટાઈમમાં જે બહુ જ વધારે highly propagated packaged foods. They are the worst enemy of that part. Packaged foods બને ત્યાં સુધી મિનિમાઇઝ કરો. Refined flour, મેદા, બને તેટલું મેદાનું પ્રમાણ ઓછું કરો. એ જ રીતે કાર્બોનેટેડ બેવરેજીસ કે જે અગેન એટ ધ US as well as maybe in Europe places also would be very much frequently used because of the Western culture. બને ત્યાં સુધી કાર્બોનેટેડ બેવરેજીસ મિનિમાઇઝ કરો. And same thing કે જે મેં આગલી સ્લાઇડમાં બતાવ્યું કે ફેટ્સ બધી પ્રકારના નહીં, પણ ટ્રાન્સ ફેટ્સ અને સેચ્યુરેટેડ ફેટ્સ એનો પ્રમાણ ઓછું કરો. કે જે તમે માર્કેટિંગ જે ફૂડ છે એના લેબલ ઉપર તમારે કોન્સન્ટ્રેટ કરવો જોઈએ. કયો ફેટ અવોઇડ કરવો બને ત્યાં સુધી? ટ્રાન્સ ફેટ અને સેચ્યુરેટેડ ફેટ્સ. પોલી અનસેચ્યુરેટેડ અને મોનો અનસેચ્યુરેટેડ એ સારા છે, એટલે થોડા પ્રમાણ ચોક્કસ લઈ શકાય. લેક ઓફ પ્રોટીન્સ ઇન ડાયટ એ આપણે કરવું નથી. બને ત્યાં સુધી પ્રોટીન્સ ને વધારવું છે ડાયટની અંદર. બને ત્યાં સુધી મે બી ઇન્ટેક ઓફ કઠોળ as well as maybe try and intake of soya protein as well as maybe intake of paneer. These are the usual things, and if at all egg is allowed in the diet, that is the best part. Egg whites would be the one of the best content of proteins as compared to protein na powder પીવા. Just try to depend on natural ingredients as much as possible. આ બધું ફર્મ એવિડન્સ પુરાવાના આધારે છે. આ હું એકલો કહેતો નથી, અગેન હું રિપીટ કરું છું, આ મારા એકલાના વાક્યો નથી, આ બધું સાયન્ટિફિક પ્રૂફના આધારે પુરવાર થયેલું છે. That is why I am just repeating this again and again. And as I told earlier, carbohydrate નું content બને તેટલું minimize કરવું વધુ યોગ્ય. Avoid excess carbohydrate. અચ્છા, પછી તેલ કયું વાપરવું? Again, as lot of us would be say કે ના સાહેબ તેલ કયું સારામાં સારું? તો એની અંદર તો માર્કેટની અંદર there is unlimited competition. બધા કહેશે ના અમારું સારામાં સારું, કે ના સનફ્લાવર સારું, સેફ્લાવર સારું, ના then તલનું તેલ સારું, ના મસ્ટર્ડ ઓઇલ સારું, રાઈસ બ્રાઇન ઓઇલ સારું.
એટલી બધી ટાઈપના નવા તમે સાંભળશો ને એટલે તમને લાગશે આ તો અમને ખબર નથી, આ તો ખબર નથી, કારણ કે એ ટેકનોલોજી તો આયા જ કરશે. ન્યુ એન્ડ ન્યુ થિંગ્સ વિલ કીપ કમિંગ એન્ડ કમિંગ. તો એની અંદર એનર્જી બગાડવી કે ના કયું સારામાં સારું આપણે એ જ લઈએ. એના કરતા ખાલી એટલું જ સમજવું કે એડિક્વેટ પ્રમાણમાં કંટ્રોલમાં તેલ લેવું કોઈ પણ પ્રકારનું, બટ ટ્રાય ટુ મે બી યુઝ ધ સેમ ઓઇલ ફોર પ્રિપેરિંગ ફૂડ. વારંવાર એને રિપીટ ના કરો કે એક વખત તેલ વાપર્યું તો એને રિપીટ યુઝ ના કરો. દેટ ઇઝ વોટ માય ઇન્ટેન્શન વોઝ કે એક વખત તેલ પડી રહેલું તેલ વારંવાર રીયુઝ ના કરો, કારણ કે એ એનું સેચ્યુરેટેડ ફેટનું કન્ટેન્ટ વધારે છે એટલા માટે. એટલે આ એક જસ્ટ એક બેઝિક જાણકારી આપણને હોવી જોઈએ. એન્ડ એઝ ઓબ્વિયસ આલ્કોહોલ would be the one કે જેની અંદર એની અમાઉન્ટ ઓર એની ફોર્મ શુડ બી રિસ્ટ્રિક્ટેડ. જૂના જમાનામાં એવું કહેવામાં આવતું કે ના સર આમાં તો એવું છે કે રેડ વાઇન તો સારી કહેવાય, એ તો લેવાય, એમાં કોઈ વાંધો નહીં. પણ અત્યારનું કરંટ લિટરેચર, કરંટ સાયન્સ ઓલ ઓવર ધ વર્લ્ડ ઇન્ક્લુડિંગ મે બી એની કાઇન્ડ ઓફ અમેરિકન કોન્ટિનેન્ટ, નોર્થ ઓર સાઉથ, યુરોપ, એશિયા, ઓસ્ટ્રેલિયા, એનીવેર, બધે જ આ ક્લિયર કટ સાયન્ટિફિક ડેટા પુરવાર થયેલો છે કે કોઈ પણ પ્રકારનું કેટલા પણ પ્રકારનું મિનિમમ અમાઉન્ટનું પણ આલ્કોહોલ ઇટ ઇઝ એબ્સોલ્યુટલી નોટ એટ ઓલ બેનિફિશિયલ. એટલે જૂના જમાનાની એ બધી વાતો ભૂલી જાઓ કે ના કયું સારું હોય, કયું બેનિફિશિયલ હોય. આ રેડ વાઇન પીવાથી તો બધા કોલેસ્ટ્રોલ બધા સારા થવા લાગે. એટલા માટે હું તમને આ બધા વાક્યો કહી રહ્યો છું કે જે ઘણા બધા તમને મિસગાઈડ આ બાબતે કરે. ઓકે, and as last sentence which I told in the starting only કે sugar નું content most important બને તેટલું અવોઇડ કરવું. બંધ કરવાની વાત નથી કરતો, પણ બને તેટલું એને મિનિમાઇઝ કઈ રીતે કરીએ એ ઓબ્વિયસલી વી વિલ નો. ઓકે, એન્ડ આ બધી વસ્તુ કે જે સુપર માર્કેટ્સમાં નંબર 1 સેલિંગ પ્રોડક્ટ્સ હોય છે, પ્રોડક્ટ્સ લાઈક ઓમેગા 3 capsules, vitamin D, vitamin B12 injections, health tonics and multivitamins. These are all the things કે જેની અંદર એવું બધે જ એવું ડોક્યુમેન્ટ કર્યું છે કે ના આ લો તમને બહુ જ હાર્ટમાઇલ કરશે. છાપામાં, ટેલિવિઝનમાં, સોશિયલ મીડિયામાં, વોટ્સએપ પર બહુ જ મોટી મોટી જાહેરાત આવશે એના આ કરવાથી તો આટલા પેશન્ટો એટલું બધું સરસ થઈ ગયું. ધીઝ આર ઓલ બેઝિક માર્કેટિંગ ગિમિક્સ કે જે તમારે બધા આ બેઝિક વસ્તુ સમજવાની. દેટ ઇઝ ઓલ માર્કેટિંગ ગિમિક્સ, નથિંગ એલ્સ, because they just want to sell their product and that is why they are just promoting that as to how that is producing advantages. કહેવાનો મતલબ બને ત્યાં સુધી આ રીતની કોઈ વસ્તુ માટે દોડવાની જરૂર છે નહીં. રેકમેન્ડેડ એઝ અ મેડિકલ પર્સન, ડોક્ટર, કાર્ડિયોલોજિસ્ટ, હું સામેથી કોઈ પણ પેશન્ટને કહું નહીં કે ના આ તમે તમારે ઓમેગા 3 ખાવી જ પડશે, વિટામિન ડી ની લેવું જ પડશે દવા, અને B12 ના ઇન્જેક્શન લેવા જ પડશે તો જ તમને બધું હાર્ટ પ્રોટેક્ટેડ રહેશે. બિલકુલ નહીં, એબ્સોલ્યુટ નો. સાયન્ટિફિક રિસર્ચ આ બધી વસ્તુ સાચી પુરવાર કરી એટલે હું આ બધું કહી રહ્યો છું. ઓકે, and again as I told regarding these oil types કે ભાઈ આમાં again don't try to just find out કે ભાઈ કયું સારામાં સારું, corn oil, soybean oil, mustard oil, કચ્ચી ઘાની, rice bran, list is endless. Okay, and again a few components કે જેની અંદર a lot of people will try to just seek some additional benefit. એવું કહેવામાં આવે છે કે oats ના cereals, oats ના muesli અથવા તો maybe even morning breakfast કરો તો they are very very good for heart. That is not a recommendation. આની અંદર હું ખાલી એક જ સેન્ટેન્સ કહીશ કે હું રેકમેન્ડ નહીં કરું, કોઈને સામેથી એવું નહીં કહું કે તમે તમારું લાઈફસ્ટાઈલમાં આ બધું તમે જે કરો બધું બંધ કરો, કાલથી ઓટ્સ જ ચાલુ કરો. બિલકુલ ખોટી સલાહ. ધારો કે એ સામેથી એવું કે સર હું રેગ્યુલરલી ઓટ્સ લઉં છું, ઇઝ ઇટ ગુડ? આઈ વિલ સે ધેટ્સ ઓકે. હું એવું પણ નહીં કહું કે ના ધેટ્સ એબ્સોલ્યુટલી રેકમેન્ડેડ. આઈ વિલ નોટ ડિનાય ધેટ કે ના ભાઈ લેવાનું બંધ કરો, એવું પણ નહીં કહું, પણ હું રેકમેન્ડ નહીં કરું કે ભાઈ એનાથી તમને બહુ જ બેનિફિટ થશે એટલે હવે ચાલુ કરી. ના, ધેટ ઇઝ વોટ નોટ આઈ વુડ લાઈક ટુ સે. Okay, and the same thing applying to certain people like maybe like flax seeds કે ભાઈ અળસીના અમુક દાણા કે જે ઘણી વખત મુખવાસ તરીકે લેવાતા હોય કે ના એના બહુ જ સારા હેલ્થ બેનિફિટ્સ છે, હવે તો આ લેવું જ પડશે બહુ. એ વસ્તુની ઘણા બધાને જાણકારી નથી હોતી કે ભાઈ એના સાઇડ ઇફેક્ટ્સ પણ હોય છે કે જે લાઈક ઇફ એટ ઓલ ઇફ યુ આર ઇન્ટરેસ્ટેડ, ઇસ્ટ્રોજેનિક સાઇડ ઇફેક્ટ્સ કહેવાય કે ભાઈ મેલ્સ ઇફ દે આર ટેકિંગ ઇન અ સિગ્નિફિકન્ટ અમાઉન્ટ એ લોકોને ફેમિનાઇન ક્વોલિટીઝ ચાલુ થઈ જાય. so many such kind of things do occur. એટલે આ બધી મેડિકલ વસ્તુની જાણકારી ના હોય તો we just keep running after the companies કે જે એમનું પ્રોડક્ટ્સ વેચવાની કોશિશ કરી રહ્યા છે. ના ભાઈ this is very good for heart, એના પાછળ બહુ આપણે દોડવું જ નહીં. just rely on our natural sources. Okay, the same thing કે જે વસ્તુ મેં અવોઇડ કરવાની કીધી તો what we should try to include in our diet. just look at this list કે જે ચોક્કસ તમને બધાને હેલ્પફુલ થવું જોઈએ. નંબર 1 થિંગ કે જે કાર્બોહાઈડ્રેટ ભલે મેં કીધું કે ભાઈ મિનિમાઇઝ કરો, ધારો કે લો તો કયા લેવાના? કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ. ધીઝ આર કોલ્ડ કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ્સ. એનું સૌથી મોટામાં મોટું ઉદાહરણ હોચપોચ, ખીચડી. આપણી ખીચડી is the best form of complex carbohydrate which is absolutely a very very good food for cardiovascular protection.
ઓકે then comes this plenty of liquids કે બને ત્યાં સુધી પ્રવાહીનો ઇન્ટેક મેક્સિમાઇઝ કરો કે જેની અંદર તમારું યુરિન આઉટપુટ બી એડિક્વેટ રહેતું રહે અને like maybe intake of chaas, buttermilk or green tea or maybe fresh fruit juices as far as possible કે which would be a very good component. અને fiber content જેમ મેં અગાઉ કીધું એમ કે જેની અંદર medical thing is like around 10 gram per kg per day કે જેની અંદર લેવું શું ફાઈબર માટે green leafy vegetables લીલા શાકભાજી as well as papaya if at all fruit ની અંદર પ્રેફર કરવું હોય and most importantly apple કે જેની અંદર advantages of this fiber content will help you tremendously. Okay. અને as I told earlier કે ભાઈ એડિક્વેટ પ્રોટીનનું પ્રમાણ બને તેટલું વધારો એસ્પેશિયલી આપણે બધા ગુજરાતીઓ કે જેની અંદર as I told earlier કે ભાઈ કઠોળ પલ્સીસ અથવા if at all possible eggs that would be great, cottage cheese as paneer or maybe tofu and the ones who are maybe having a non-veg intake chicken would be the one of the best sources of protein. Okay, and if at all any other બીજા inclusions હું કરું તો berries, any kind of berries they along with dry fruits in moderate quantity કે ભાઈ એક મુઠ્ઠી ભરેલા dry fruits, handful of walnuts or almonds, they are absolutely definitely good enough for a cardiovascular health. Okay, now comes again a very important component diet પછી આ વસ્તુ કે ભાઈ બને તેટલું ઉંમર પ્રમાણે આપણા શરીરને એક્ટિવ રાખવાની કોશિશ કરો કે જેની અંદર જસ્ટ એવું કેવું કે ના હું તો જમે પછી ચાલવા જવું છું કે જે મોટા ભાગના ઇવન મારા પેશન્ટ્સ પણ જ કહે સાહેબ હું રાતે જમે પછી હું તો 2 કલાક ચાલવા જવું છું. That is what try to avoid any kind of walking or physical activity after meals. ખાધા પછી કોઈ પણ physical activity avoid કરો. ટ્રાય કરો બને ત્યાં સુધી સવારે તો સવારનું ચા નાસ્તો કરતા પહેલા ભૂખ્યા પેટે અને જો સવારને ટાઈમ શેડ્યુલ નથી સેટ થતું તો સાંજનું મીલ દેતા પહેલા ભૂખ્યા પેટે empty stomach little bit of physical activity is very very good. આ એક બીજો એક ફંડા સમજી લેજો બધા કે which is what will help you in a good way. એનો રીઝનિંગ હું તમને કહું તો ફોર એક્ઝામ્પલ જસ્ટ આ રીતે કન્સિડર કરો કે જ્યારે તમે એક્ટિવિટી કરો છો એક્સરસાઇઝ કરો છો કોઈ પણ પ્રકારની ચાલો છો જોગિંગ કરો છો ઓર એની કાઇન્ડ ઓફ એક્ટિવિટી યોગા વોટએવર તો એની અંદર તમારો જે મસલ્સ એક્ટિવિટી કરી રહ્યા છે ત્યાં વધુ બ્લડનું સપ્લાય જવું જોઈએ તો એ સારી રીતે કામ કરી શકશે. તો બ્લડ ત્યાં વધારે જઈ રહ્યું છે અને એ દરમિયાન તમે ખોરાક લઈ રહ્યા છો અને ખોરાક એ પહેલા તમે લીધો તો ઇવન ત્યાં એને ડાયજેસ્ટ કરવા માટે ત્યાં પણ બ્લડ જશે એટલે પેટમાં પણ બ્લડ જઈ રહ્યું છે પગમાં પણ જઈ રહ્યું છે ઓલરેડી આટલું બધી જગ્યાએ બ્લડ ડાયવર્ટ થઈ રહ્યું છે તો હાર્ટને જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઓર્ગન છે એનું શું થશે ડેફિનેટલી એને મળવાનું જ છે બ્લડ પણ કહેવાનો મતલબ કે એને આપણે મિનિમાઇઝ કેમ કરવું છે આ રીતનું કોમ્પિટિશન કરી કે ના અહીંયા પર જાય એટલે તને થોડુંક આપણે ઓછું પહોંચાડીશું હૃદયને તને થોડુંક ઓછું એવું છે ને ભાઈ ઇટ ઇઝ અ ક્રિટિકલ ઓર્ગન એને એટલીસ્ટ એડવાન્ટેજ આપો કે ભાઈ તને શાંતિથી આપણે ખોરાક લઈશું અને જ્યારે ચાલુ હશે કે એક્સરસાઇઝ કરવી ભૂખ્યા પેટે જ કરીશું એટલે એ જ વખતે એડિક્વેટ પ્રમાણનું બ્લડ હાર્ટને પોતાને પણ મળતું રહેશે એને કોમ્પિટિશન નહીં નડે ક્યાંય ઇન ધેટ વે. સો એની કાઇન્ડ ઓફ એક્સરસાઇઝની બી અંદર હંમેશા એક એવું ક્વેશ્ચન હોય કે કઈ ટાઈપની એક્સરસાઇઝ કરવી તો એકચ્યુઅલી જોવા જાવ તો એટ ages like more than 40 any kind of exercise which would be reasonably okay including aerobics or maybe yoga or maybe any kind of dancing, just CD chadvi, climbing of stairs, going for a walk is absolutely okay, skipping of ropes, maybe even swimming. And જરૂરી નથી કે ભાઈ weight training કરવી જ જોઈએ, not at all that strictly required, but આ ફંડા મેડિકલ કે જે તમારા લોકોને કદાચ જો ખબર પડે તો આ ઇન્શ્યોર કરો. ધારો કે કોઈ ટ્રેડમિલ પર જતા હો ટ્રાય કરજો ક્યારે પણ ટ્રેડમિલ પર જ્યારે હાથ મૂકે તો ત્યાં સેન્સર્સ હોય યુઝ્યુઅલી સેન્સર્સ કે જે ઇમિડિયેટલી તમારો હાર્ટ રેટ બતાવે તો એનું શું ઇમ્પોર્ટન્સ છે ખાલી જોવાનું હાર્ટ રેટ આટલું ના એનું આ ઇમ્પોર્ટન્સ છે જસ્ટ લુક એટ ધેટ કે તમારો હાર્ટ રેટ તમારે મેન્ટેન કરવાનો છે ઇન ધીસ રેન્જ 80% 80% ઓફ ધીસ ફોર્મ્યુલા 220 માઇનસ એજ ઇન યર્સ તમારી જેટલી વર્ષની ઉંમર આ બ્રેકેટની અંદર ઇન્ક્લુડ કરી દો 220 માંથી માઇનસ કરો એનું 80% એટલું જે હાર્ટ રેટ આવે એટલું ટ્રાય કરો મેન્ટેન કરવા માટે કેટલા સમય માટે ફોર 20 to 30 minutes a day દરરોજ આશરે 20 થી 30 મિનિટ માટે એટલીસ્ટ અઠવાડિયાના 5 દિવસ માટે 1 કે 2 દિવસ રેસ્ટ આપો ધેટ ઇઝ ફાઇન પણ અઠવાડિયાના 5 દિવસ ટ્રાય કરો કે અડધો કલાક સુધી આટલો હાર્ટ રેટ મેન્ટેન કરો તો એનો મતલબ તમે એડિક્વેટલી સારી એક્સરસાઇઝ કરી આપણે કે શાંતિથી આપણે ધીમે ધીમે ચાલે તો એનો કોઈ એડવાન્ટેજ થયો નહીં. બ્રિસ્ક વોકિંગ કરશો ફાસ્ટ વોકિંગ કરશો તો આનો હાર્ટ રેટ વધી અને આપણો જે ટાર્ગેટ છે તેની નજીક પહોંચે અને આપણે જે ઇન્ટેન્સ જે ઈચ્છીએ છીએ એનો ફાયદો મળશે. ખાલી મેન્ટલ સેટિસ્ફેક્શન નથી લેવાનું કે હું તો ચાલી આવ્યો 1 કલાક ધીમે ધીમે ચાલો કોઈ મેજર એડવાન્ટેજ નહીં. ધેટ ઇઝ વોટ વી નીડ ટુ અન્ડરસ્ટેન્ડ. એજ પ્રમાણે ફિઝિકલ કેપેસિટી પ્રમાણે ની જોઈન્ટના પ્રોબ્લેમ પ્રમાણે અને જે રીતનું કેપેસિટી હોય એ પ્રમાણે
ક્યાંય કોઈ વસ્તુ સ્ટ્રિક્ટ નથી, પણ જેટલું શક્ય હોય એટલું ટ્રાય કરો, જેટલું શક્ય એટલું ટ્રાય કરો. દેટ ઇઝ ધ ઇન્ટેન્શન. કોઈને દોડવાનું એવું નથી સલાહ કે ના દોડવું જ પડે, બિલકુલ નહીં. આઈ એમ ટ્રાઇંગ ટુ સે જેટલું શક્ય હોય એ રીતનું મેક્સિમાઇઝ કરો, જે તમને જ ખબર પડશે કેટલું. ઓકે. એન્ડ એઝ અકોર્ડિંગ ટુ એજ રેગ્યુલર કાર્ડિયક ચેકઅપ બી જરૂરી જ છે, કે વિચ વિલ જસ્ટ ડિટેક્ટ કે ભાઈ ભલે અમુક પ્રકારની બીમારીઓ કે જે ફેસ જોઈને મોઢું જોઈને ખબર નથી પડતી કે ના આમ તો જોઈએ આ તો એકદમ ઓકે લાગે, સારા લાગે છે, ક્યાંથી હાર્ટનો પ્રોબ્લેમ, પણ મોઢું જોઈને કઈ રીતે ખબર પડે કે ના એ તો પણ એમનું કામ પણ કરે છે અને બધું ખાઈ પીવે છે. પણ કામ જે છે એ રિસ્ટ્રિક્ટેડ અમાઉન્ટમાં કરે છે. કોઈ એવું બોલશે ના, એવું નહીં બોલે, એટલે એટલું જ કરે. પછી જો એમને એવું કહેવામાં કે તમે 1 વર્ષ પહેલા તમે આરામથી આનાથી વધારે કામ કરતા, હા કરતા હતા, 1 વર્ષથી ઓછું થઈ ગયું. તો દેટ ઇઝ વોટ ઇઝ ઇમ્પોર્ટન્ટ, કે રેગ્યુલર ચેકઅપ કરાવશો તો અમુક બીમારીઓ કે જે બહારથી ખબર નથી પડતી એનું ડિટેક્શન અર્લી થશે, વહેલી તકે જાણકારી થશે કે ના આ પ્રકારની પ્રોબેબલ ડિઝીઝ ડેવલપ થઈ રહી છે, મે બી ઇવન બ્લડ પ્રેશર ઓર ડાયાબિટીસ ઓર એની કાઇન્ડ ઓફ હાર્ટ રિલેટેડ પ્રોબ્લેમ. અગાઉથી જાણકારી ખબર પડશે તો એ દિશામાં સાચું બધું કરી કામ, લાઇફસ્ટાઇલ ચેન્જીસ કે મેડિસિન્સ કે એની કાઇન્ડ ઓફ સચ કાઇન્ડ ઓફ થિંગ, તો મોટા પ્રોબ્લેમ અવોઇડ કરી શકાશે. પ્રોબ્લેમ થાય ત્યાં સુધી રાહ જોવીની, એ આનો ઇન્ટેન્શન છે કહેવાનો મતલબ. ડોન્ટ વેટ ફોર ધ પ્રોબ્લેમ્સ ટુ ઓકર ઇન અ મેજર વે. કઈ તકલીફ નથી શું કરવાનું આ બધું. દેટ ઇઝ વોટ મોસ્ટ ઓફ પીપલ વિલ ટેલ મી કે સાહેબ આ બધું કરાતું હશે, તો એ એમને પછી હું આ રીતની સમજ પડું કે ઇફ વી વોન્ટ ટુ અવોઇડ મેજર પ્રોબ્લેમ, જસ્ટ ટેક ઇટ એટ ધ રાઇટ ટાઈમ, મેબી ગેટ ઇટ ચેકડ અપ એટ ધ રાઇટ ટાઈમ. ઓકે. And as આની પહેલા આપણે કોરોનાની વાત થઈ કે જે ઓબ્વિયસલી નાઉ ઇન અ ટિપિકલ વેનિંગ ફેઝ, હવે જવાનો ફેઝ હોપફુલી. બટ આ જસ્ટ એક નાનકડું એટલા માટે ડોક્યુમેન્ટેશન કર્યું કે કોરોનાની આટલી બધી અસરો હતી ઇવન હાર્ટ પર, કે ભાઈ લોહીના ગઠ્ઠા બનાવો, ધબકારા નિયમિત કરવા, હાર્ટ એટેક થી મળી લકવો કરવો અને જાતના બધા પ્રોબ્લેમ જે કરતું કોરોના, કે જે ઇવન એના વેક્સિનને પણ અમુક કોરિલેટ કરવામાં આવ્યા હતા, એસ્પેશિયલી ઇન યુકે ધ એસ્ટ્રાઝેનેકા વેક્સિન, કે જેની અંદર એવું કહેવામાં હતું કે બ્લડ ક્લોટ્સ વધુ થાય, પણ એની અંદર પણ સાયન્ટિફિક ડેટા એવિડન્સે બતાવેલું કે પણ એ પણ બિલકુલ એવું સિગ્નિફિકન્ટ મેજર છે નહીં. એટલે આ બધી વસ્તુને બાજુમાં મૂકો, એની પાછળ બિલકુલ ખોટી માન્યતાઓ રાખવાની જરૂર નથી. કહેવાનો મતલબ સાયન્સ જેટલું ફોલો કરશો સાચા જવાબ તો જ તમને મળશે. જેટલું તમે સાયન્ટિફિક અથવા સાયન્ટિફિક ડેટાથી દૂર રહેશો, ગેરમાન્યતાઓ એટલી વધતી જશે. સાયન્સ વિલ પ્રૂવ ઓલ થિંગ્સ ઇન અ કરેક્ટ વે. Okay. So now maybe like coming on to the final messages, maybe the last 10 minutes of my talk. I'll just try to focus on key things. બધા sentences ઉપર just try to maybe focus your mind. Just look at the first sentence. Remember to target permanently treating any cause of problem and not only the symptom. સાદી ભાષામાં શું, ધારો કે તાવ આવ્યો છે તો આપણે કે તાવ માટે મેટાસિન લઈ લો, ક્રોસિન લઈ લો. મને તો ડોક્ટરની ઘણી બધી જાણકારી છે, લઈ લો ને આપણે તો સારું થઈ જશે. એટલે પેશન્ટ એકદમ ઇમ્પ્રેસિવ કે અમને તો બધી બહુ ખબર પડે, તાવ મટી ગયો તો કે સરસ દવા, તમને આવડે જ બધું. પછી કાલ સવાર ઉઠ્યા પાછો તાવ આવ્યો તો પછી હવે શું કરીશું? અરે કશું વાંધો નહીં, ફરી ગોળી લઈ લો. દેટ ઇઝ એબ્સોલ્યુટલી ધ રોંગ ટ્રીટમેન્ટ. કારણ કે એ તાવ કેમ ચડ્યો એ આપણે કારણ નથી પૂછ્યું, આપણે ખાલી તાવની પાછળ પડ્યા છે. એટલા માટે એ તાવ સરખો થશે નહીં અને દવાઓ લીધા જ કરીશું. એના કરતા તાવ કેમ ચડ્યો, ન્યુમોનિયા, મેલેરિયા, ટાઇફોઇડ, કોરોના શું છે એનું કારણ જાણીશું તો ઘણી રાહત દર્દીને થશે. એ જ બધી વસ્તુ અપ્લાય થાય ઇવન હાર્ટના પેશન્ટ માટે. સાહેબ છાતીમાં બહુ દુખાવો થાય, કેમ થાય છે, કારણ જાણવું છે નંબર 1. અરે સાહેબ દુખાવાનું કંઈક ટ્રીટમેન્ટ કરો, એની પાછળ બહુ વધારે એટલું બધું ઇમ્પોર્ટન્સ ના આપો. કારણ જાણીશું તો બધી જ વસ્તુમાં સારી રિલીફ થશે. સેમ રીતે સાહેબ શ્વાસની તકલીફ બહુ જ થાય છે, શ્વાસની તકલીફ કેમ થઈ, કારણ ગોતવાની કોશિશ કરો. હું પેશન્ટ નથી કહેતો, પણ પેશન્ટને એ રીતે કહું છું કે એવા ડોક્ટરને અપ્રોચ કરો કે જે કારણ ગોતી અને એનું રાઈટ આપણને ડિરેક્શન પકડાવશે. જો ડોક્ટર પણ એમ કહે છે કે અચ્છા શ્વાસ માટે એક કામ કરો ને આ દવા લઈ લો, દેટ ઇઝ નોટ અ ગુડ પોઈન્ટ. દેટ ઇઝ વોટ આઈ એમ ટ્રાઇંગ ટુ ડુ. સાહેબ ધબકારા અચાનક વધી, ધબકારા બેસવા માટે તો મને ગોળી લખેલી જ છે, પણ કેમ વધ્યા ધબકારા એ આપણે જાણવું છે. કારણ કે એનું કારણ ટ્રીટ કરીશું તો પરમેનન્ટ સોલ્યુશન આવી જશે અને એનાથી તકલીફ બી થાય અને દવા પર ડિપેન્ડન્સ બી થાય. આ એક ફંડામેન્ટલ કે જે હું તમને બધાને પહોંચાડી દઉં છું. આ હંમેશા યાદ રાખજો. ઓકે. અગેન ફોર ધ હાર્ટ પાર્ટ કે જે ઓબ્વિયસલી ઓલમોસ્ટ બધાને ખબર જ હશે, ટેકિંગ અ 325 મિલીગ્રામ ટેબ્લેટ ઓફ એસ્પિરિન. એસ્પિરિનની એક ગોળી ચાવી લેવી, એનાથી બહુ જ ફાયદો થઈ જાય. ઇટ વિલ નોટ મેક એની હાર્મ. એનાથી કોઈ બહુ ખરાબી ભલે નહીં થાય, પણ ફાયદો કેટલો થશે? જસ્ટ લુક એટ ધેટ. એકદમ મિનિમલ. ધેટ ઇઝ ધ રિયલ ટ્રુથ. અરે ભાઈ કોઈ મારે તો ડોક્ટરે એવું કીધું કે એસ્પિરિન લો તો બચી જવાય, એટલે તો હું આ સાચી વાત કહી રહ્યો છું. કે ઘણી એક ગેરમાન્યતા છે કે ના દુખાવો થાય છાતીમાં એસ્પિરિન ચાવી જ લેવાની. અરે પણ નથી એવું.
એસ્પિરિન ધારો કે હાર્ટ રિલેટેડ પ્રોબ્લેમ હશે તો એ તમારું એ રીતે પ્રોટેક્શન જ કરો કે હવે તમને કશો જ વાંધો નહીં આવે. So don't rely so much on just chewing aspirin and just waiting. Not at all. Try to contact a medical person as fast as possible. એટલે આ બી એક માન્યતાને આપણે બાજુ પર રાખવી. પછી એ જ રીતે just like aspirin, over the counter OTC medicines which obviously won't be that easily available at US or Europe or maybe even at Australia, કે જે ઇન્ડિયામાં it is very easily available. ઓવર ધ કાઉન્ટર પેશન્ટ જ કહેશે કે મને આ દવા આપો. ઘણા ચાન્સીસ કે ડોક્ટર પ્રિસ્ક્રિપ્શન વગર પણ આપી દેતા હોય છે. સો એની અંદર ડિસએડવાન્ટેજ શું છે? કોઈ પણ દવાની અંદર ઇફેક્ટની સામે એની અનનેસેસરી સાઇડ ઇફેક્ટ પણ હોય છે. સાહેબ મને તો છાતીમાં બહુ તકલીફ હતી, મેં જીભની નીચે ગોળી મૂકી દીધી. લોટ ઓફ પીપલ માઇટ બી થિંકિંગ હા જીભની નીચે ગોળી તો અમે સાંભળી, સોર્બિટ્રેટ. એ બિલકુલ યોગ્ય ઇલાજ એટલા માટે નથી કારણ કે એ ટેમ્પરરી છાતીનો દુખાવો ઓછું કરવાની જગ્યાએ એ ઘણી બધી સાઇડ ઇફેક્ટ, એસ્પેશિયલી બ્લડ પ્રેશર ડાઉન કરવું અને ચક્કર લાવવાથી માંડીને ઘણા બધા પ્રોબ્લેમ બહુ જ હેરાન કરશે. એટલે મહેરબાની કરીને કોઈ દિવસ એના પર બી રિલાય કરતા નહીં. એના એકવાર મને ઘરે છાતી દુખી હતું, મેં જીભની નીચે ગોળી મૂકી દીધી, અમારા એક ડબ્બી પડી હતી. એબ્સોલ્યુટલી ખોટી વસ્તુ. એટલા માટે હું તમને આ કન્વે કરી રહ્યો છું. તો નેવર રિલાય ઓન એની સચ કાઇન્ડ ઓફ એકદમ વેરી ફેન્ટ સચ કાઇન્ડ ઓફ થિંગ કે જેનો કોઈ પુરાવો છે જ નહીં બેનિફિટનો. એટલા માટે એની પાછળ બી બિલકુલ રહેવું નહીં. ઓકે, અગેન વન મોર વેરી લાઇટર સાઇડ એક કોમેડી સ્લાઇડ. પેશન્ટ જોઈ રહ્યો છે એનો મોનિટર પર ECG કે જેમાં એક ફ્લેટ લાઇન છે. એટલે સાદી ભાષામાં ફ્લેટ લાઇન એટલે એકચ્યુઅલી માણસ જ્યારે મરી જાય ત્યારે ફ્લેટ લાઇન આવે, પણ પેશન્ટ પોતે જ જોઈ રહ્યો છે કે ભાઈ મારો ECG તો ફ્લેટ લાઇન આવે પણ હું તો જીવું છું. એટલે એકદમ આશ્ચર્યચકિત થઈ ગયો કે ડોક્ટર તો મને શું કરી રહ્યા છે, મને તો હું તો મરી ગયો છું. દેટ ઇઝ વોટ હી ઇઝ ટ્રાઇંગ ટુ થિંક. કહેવાનો મતલબ આ સ્લાઇડમાં હું શું કહેવાની ઈચ્છા છે મારી, થોડી કોમેડી છે કે ભાઈ વી શુડ નોટ રિલાય ઓન રિપોર્ટ્સ અલોન. કે ભાઈ એકલો ECG ખાલી ફ્લેટ લાઇન જોઈને ના તમે પેલું થઈ જાઓ. પહેલા પેશન્ટને પણ જુઓ કે એને શું તકલીફ છે, એની કેટલી ઉંમર છે, શું પ્રોબ્લેમ્સ અને ભૂતકાળમાં બીજું શું થયું છે, બધાને કોરિલેટ કરો કે આની સાથે ECG માં આવું છે. કોરિલેટ કરો એને બીજા રિપોર્ટો સાથે, જેમ કે ભાઈ આ ECG તકલીફ દરમિયાન એ રીતે. એ રીતનું બધું જયારે કમ્બાઈન થશે ત્યારે જ સાચો જવાબ મળતો હોય છે. કે જે ઘણા બધા લોકો એ રીતે તર્ક મોકલે કે આ ECG જોઈ આપો ને, ના જી પહેલા કહો ઉંમર કેટલી, તકલીફ કેટલી, બીજું શું પાસમાં પ્રોબ્લેમ છે, પછી જવાબ તમને સાચો મળશે. એકલો ECG જોવો નહીં, ECG એકલા શેર કરો. દેટ ઇઝ વોટ હું મારા પેશન્ટોને સમજાવતો હોઉં એટલા માટે. ઓકે, આ અગેન એક તમારા માટે વન મોર ઇમ્પોર્ટન્ટ પાર્ટ કે મેડિકલ સાયન્સ એવર ઇવોલ્વિંગ છે. આઈ થિંક લાસ્ટ 5 minutes આર remaining in my talk, 5 minutes or 7 minutes or so. સાયન્ટિફિક મેડિકલ સાયન્સ એટલું બધું એવર ઇવોલ્વિંગ છે. કહેવાનો મતલબ કોન્સ્ટન્ટ અપડેટ્સ ચાલુ ને ચાલુ જ હોય છે. એવું નથી કે ના ભાઈ આ તો અમને 50 વર્ષ પહેલા કીધેલું કે આ ગોળી બહુ સારી, એના ઘણા ચેન્જીસ થઈ જાય છે ડાઉન ધ યર્સ. પછી એવું કહેવાય કે એ ભલે 50 વર્ષ પહેલા આવું કહેવાતું હતું, હવે એવું કહેવાય કે હવે લેવી જ ના જોઈએ. સચ કાઇન્ડ ઓફ થિંગ્સ. એટલે કહેવાનો મતલબ ગ્રોસ ડિફરન્સ પણ થતા હોય છે. એટલે ટ્રાય ટુ મે બી રિલાય ઓન કરંટ સાચી વસ્તુ કે જે ડોક્ટરને એ બાબતની જાણકારી છે. કે જે એવું નથી કહેતા કે મને આવું હતું એ પ્રમાણે મને એવું લાગે છે. મને નહીં, અત્યારનું સાયન્ટિફિક ડેટા સાચું શું કહે છે એ કહો. દેટ ઇઝ વોટ ઇઝ ધ રાઇટ અપ્રોચ. ફોર એક્ઝામ્પલ ધ ચેન્જિંગ ઓલ્ડ કોન્સેપ્ટ. ફોર એક્ઝામ્પલ કોલેસ્ટ્રોલ તો એવું કહેવાતું હતું કે કોલેસ્ટ્રોલ તો બહુ જ ખરાબ. કે જે આજના જમાનામાં ઇફ યુ ગો ટુ એની અમેરિકન ડોક્ટર, એની યુરોપિયન ડોક્ટર, ઓસ્ટ્રેલિયન ડોક્ટર ઓલ્સો, એ લોકો જે ખરેખર કાર્ડિયોલોજીસ્ટ ત્યાંના હશે ને એ પણ તમને આ બાબતની સાચી જાણકારી આપશે. કે જેમાં એવું કહેતું કે ના હું કોલેસ્ટ્રોલ ની એક ગોળી હું રેગ્યુલરલી લઉં જ છું, મને કોઈ જ વાંધો નથી, હવે મને કોઈ વાંધો. તો હવે એવું કહેવામાં આવ્યું છે કે બધા ગાઈડલાઇન્સ પણ ચેન્જ થઈ રહ્યા છે. જેમાં એવું કહેવાય રહ્યું કે કોલેસ્ટ્રોલ એકલું બિલકુલ મહત્વનું છે નહીં. કોલેસ્ટ્રોલ મેન્યુફેક્ચરિંગ મેડિસિનની કંપની વાળાઓએ આટલા બધા વર્ષોથી આવડું મોટું એક તૂત ઊભું કરેલું છે કે જેની અંદર રોંગલી પેશન્ટો, ડોક્ટરો બધા ખોટી દિશામાં આટલા વર્ષો સુધી જઈ રહ્યા હતા. ધેટ ઇઝ વાય એનું ઇમ્પોર્ટન્સ પણ હવે ઘણું ઘટી રહ્યું છે. એટ US, યુરોપ ઓર ઇવન એશિયા, ઓસ્ટ્રેલિયા, એનીવેર બધે એવું કહેવામાં આવ્યું કે અને જરૂર વગર આ લોહી પતલું કરવાની ગોળી એસ્પિરિન આપો નહીં. જે ઘણા બધા તમારા ડોક્ટર્સ પણ તમને કહેશે કે એસ્પિરિન નોટ રિક્વાયર્ડ. આ યાદ રાખજો. જ્યાં તારો કે ઇવન US માં કોન્ટેક્ટ કરશો તમારા ડોક્ટર્સને, ડોક્ટર આઈ એમ એજ મોર ધેન 60, ડુ આઈ રિક્વાયર એસ્પિરિન? So they will tell you we will see whether it's required or not. Unnecessarily don't depend on that, especially in elderly females. આ વાક્ય બધા ઘણા બધા બદલાવ થયા છે વિથ સાયન્ટિફિક ડેટા ઇવોલ્વિંગ. એ હું તમને કહી રહ્યો છું. એન્ડ જસ્ટ ધ લાસ્ટ સ્લાઇડ ઓફ માય પ્રેઝન્ટેશન કે ભાઈ આટલી બધી હેલ્ધી વાતો કર્યા પછી હું ઉદાહરણ આપી રહ્યો છું આવા વ્યક્તિનો, વિન્સ્ટન ચર્ચિલ. જસ્ટ લુક એટ ધીસ.
વિન્સ્ટન ચર્ચિલ બિલકુલ કોઈ પ્રકારની હેલ્ધી હેબિટ્સ એને હતી નહીં. He was absolutely overweight, more than 90 kgs, and was a very, very heavy smoker. And just look at that, he still lived more than 90 years. ટૂંકમાં આ બધી હેલ્ધી વસ્તુ પછી આપણે એવા ગાડાય નથી થવાનું. આપણી નોર્મલ લાઈફ તો જીવવાની છે, પણ કઈ રીતે આ બધા પ્રિન્સિપલ્સને આપણી લાઈફમાં ઇન્કોર્પોરેટ કરવા એ જ શીખવું છે. એટલી બધી વસ્તુ પાછળ બી એટલા સ્ટ્રિક્ટ નથી થઈ જવાનું કે ના હવે કશું જ નહીં કરવાનું, કશું જ ખાવા પીવાનું નહીં અને બહુ જ એક્સરસાઇઝ કરવાની. દેટ ઇઝ વોટ. એવું રોંગ પણ નથી ફોલો કરો, પણ કઈ રીતે આપણે શેડ્યુલમાં ઇન્ક્લુડ કરવું. વી આર ધ બેસ્ટ જજ, રાઈટ? I think so. That should be the end of talk. And thank you so much, all of you. Thank you. And maybe now I will like to invite any questions. ચિરાયુભાઈ, થેન્ક યુ વેરી મચ. બહુ સરસ, એકદમ સરળ ભાષામાં, આપણી ભાષામાં, ગુજરાતી ભાષામાં બહુ લ્યુસિડ રીતે તમે કેટલાક ભ્રમનું ઓલરેડી નિરસન કરી દીધું. હજી પણ સભ્યો પાસે ઘણા પ્રશ્નો હશે. હજી આપણી પાસે લગભગ અડધો કલાકનો ટાઈમ છે, એટલે તમને પણ ત્યાં કોઈ વધારે સારા ટોપિક યાદ આવતા હોય ને પ્રશ્નો ના હોય તો પણ કવર કરજો. અને આપણે પહેલા સવાલ કોઈને હોય તો પૂછી લઈએ, અને ન હોય તો તમને હજી પણ જે વાત કરવા જેવી લાગે એ તમે કરી અડધો કલાકનો ટાઈમ. ઓકે, હવે જેને પણ જે કોઈ પ્રશ્ન હોય એ પોતાનો હાથ ઊંચો કરે અને પોતાનો પ્રશ્ન પૂછી શકે. એમને અનમ્યુટ કરીશું. તમારો વિડીયો ઓન રાખજો અને હાથ ઉપર કરજો if you have any questions. I think Satish bhai is wanting to ask someone question. Yes. Satish bhai. પહેલા પ્રમોદની બેન. Hello, સંભળાય? હા, Can you hear me? યા એક જ મિનિટ, એક સેકન્ડ પ્લીઝ. જો બે ડિવાઇસ ચાલતી હોય તો એક ડિવાઇસ બંધ કરી દો. પ્રમોદિની બેન, તમે અનમ્યુટ કરી અને સવાલ પૂછી શકો. યસ પ્રમોદિની બેન, ગો હેડ. Yeah, hi doctor, thank you very much. બહુ સરસ ઇન્ફોર્મેશન તમે આપ્યું. મને એક ક્વેશ્ચન છે ECG માટેનો, કે આ એપલ વોચ છે એની અંદર એ લોકો ECG બતાવતા હોય છે, તો એનો લાઈક એ કહે છે કે એટ્રિયલ ફેબ્રિકેશન, તો what does that mean? હાજી, એ જેમ કે મારા પેલા ડાન્સ વિડીયોની અંદર મેં બતાવ્યું, જસ્ટ હું તમને શોર્ટમાં તમને ખ્યાલ આવે એ રીતે કહું કે મોટી ઉંમરના વ્યક્તિ એટ મોર દેન લાઈક 60-65 years of age, એ લોકોને આ પ્રકારની એક હૃદયના ધબકારા સંબંધિત તકલીફ કે જેને અમારી ભાષામાં ઇરેગ્યુલર અનિયમિત ધબકારા કહેવાય, કે જેને મેડિકલ ટર્મિનોલોજીમાં કહેવાય એટ્રિયલ ફિબ્રિલેશન, કે જે અચાનક એકચ્યુઅલી ઘણા ચાન્સીસ કે દર્દીને ખબર ના પણ પડે, પણ એ ઘણી વખત ડિટેક્ટ થઈ જતા હોય આ રીતના ECG ની અંદર. ફોર એક્ઝામ્પલ, કાં તો ECG કરાવ્યો કોઈ હોસ્પિટલ ક્લિનિકમાં, અથવા ઇવન એપલ વોચમાં ખબર પડી, અથવા લોટ ઓફ અધર ડિવાઇસીસ વેરેવર યુ કેન ગેટ ધ ECG. તો એની અંદર એ એટલા માટે ડિટેક્ટ કરવો જરૂરી હોય છે કારણ કે આજના જમાનામાં એ એકદમ હોટ ટોપિક છે. ભાઈ દર્દી કે જેને એટ્રિયલ ફિબ્રિલેશન છે, જો એને એ બાબતનું ઇમ્પોર્ટન્સ ના આપ્યું તો લાંબા ગાળા પર એટ્રિયલ ફિબ્રિલેશનના લીધે થનારા ડિસએડવાન્ટેજ, એનાથી નુકસાન શું શું થઈ શકે. નંબર 1, હૃદયનું પમ્પિંગ ધીમે ધીમે કમજોર થઈ શકે. કે ભાઈ શરૂઆતમાં જે પહેલા ચેક કરાવ્યું કે હૃદય એબ્સોલ્યુટલી નોર્મલ, પણ એટ્રિયલ ફિબ્રિલેશન અનિયમિત ધબકારાને ઇગ્નોર કરે રાખ્યા વર્ષો સુધી, તો એના લીધે હૃદય પણ નબળું પડી ગયું. નંબર 1, અચાનકથી લોહીનો ગઠ્ઠો જામી જાય અને મગજમાં જતો રહ્યો આ એટ્રિયલ ફિબ્રિલેશનના દર્દીને, કે જેના લીધે એને અચાનકથી થઈ ગયો લકવો. ઇન શોર્ટ, કોઈ દર્દી જેમ કે જેને મને એપલ વોચમાં અથવા ECGમાં એટ્રિયલ ફિબ્રિલેશન ડિટેક્ટ થયું હતું અને 1 વર્ષ પછી એમ કે ના અમને તો લકવો થઈ ગયો, તો કોઈ એની અંદર આશ્ચર્ય છે નહીં. એટ્રિયલ ફિબ્રિલેશનના લીધે જ લકવો થયો, કારણ કે એમને ઇગ્નોર કર્યું અને લોહી પતલું કરવાની દવા એડિક્વેટ ડોઝમાં લીધી નહીં, એટલા માટે એમને આ રીતનો પ્રોબ્લેમ થયો. આ પ્રકારની અમુક જાણકારી ધારો કે હોય કે ભાઈ એટ્રિયલ ફિબ્રિલેશન મને ડિટેક્ટ થયું છે, તો મે બી કોન્ટેક્ટ ધ રાઇટ ઇલેક્ટ્રોફિઝિયોલોજિસ્ટ લાઈક મી at a right place at your US or at Europe or Australia wherever, કે જ્યાં એ લોકો તમને ગાઈડ કરશે કે આના અંદર શું દવાઓ કરવી, અથવા દવાઓથી આગળ બીજી કયા પ્રકારના ઈલાજ છે. અને એ ઈલાજને અમારી ભાષામાં કહેવાય મેડિકલી ઇલેક્ટ્રોફિઝિયોલોજી સ્ટડી એન્ડ એબ્લેશન, EP સ્ટડી એબ્લેશન, કે જે હું પોતે પણ કરું છું, જેમ કે આજે સવારે પણ હું કરી રહ્યો છું. ધેટ ઇઝ વન ફોર્મ ઓફ થેરેપી કે જેનાથી પરમેનન્ટ રિલીફ મળે છે.
પરમેનન્ટ આ હૃદયના ધબકારાની અનિયમિતથી ક્યોર મળે અને દવા ઉપર ડિપેન્ડન્સ ઓછું થાય એનું સારું સોલ્યુશન આવતું હોય છે. Oh, okay. Thank you. Thank you very much for explaining. Yes, સતીશભાઈ. Yeah, thank you, Dr. Sahib. I'm myself with a heart patient. અને છેલ્લા 10 વર્ષ પહેલા મને સ્ટન્ટ મૂક્યું હતું. એ પછી રેગ્યુલર ચેકઅપ કરાવું છું, હજી સુધી કઈ પ્રોબ્લેમ આવ્યો નથી. મારો સવાલ એ હતો કે ડોક્ટર તો એમ કે તમે દર 6 મહિને આવો ચેક કરાવવા, એ લોકો શું કહેવાય આપણે એને એટોમિક ઇન્જેક્શન આપીને એ કરે, પછી એકોકાર્ડિયોગ્રામ કરે, બીજી 3-4 ટેસ્ટ કરે ને આફ્ટર એવરીથિંગ ઇઝ ફાઇન, કમ બેક આફ્ટર 6 months or કમ બેક આફ્ટર યર. હવે મને પોતાને એવું લાગતું હતું કે ભાઈ આ લોકો ઇન્સ્યોરન્સ માટે દર 6 મહિનાના વર્ષ શા માટે? સો એઝ અ પેશન્ટ મારે કેટલા ટાઈમે રેગ્યુલર ચેકઅપ માટે જવું જોઈએ? આઈ થિંક સો જો તમારી જે રીતે તમે હિસ્ટ્રી કીધી એ પ્રમાણે કે ભાઈ આટલા વર્ષ પહેલા સ્ટેન્ટ કરાયેલો અને પછી અધરવાઇઝ યુ આર ડુઇંગ પ્રીટી મચ ઓકે, તો એ લોકો બિલકુલ પરફેક્ટ એડવાઇસ તમને કરી રહ્યા છે કે દર 3 થી 6 મહિને જસ્ટ રૂટીન ચેકઅપ મે બી ધેટ ઇઝ મોર ધેન એડિક્વેટ, કે જે તમારા માટે બિલકુલ પરફેક્ટ થયું છે. આનાથી વધારે કોઈ અનનેસેસરી જરૂર પણ હોતી નથી. રૂટીન ચેકઅપ મારો પોતાનો ડોક્ટર દર 3 મહિને હું જઉં છું પાસે, અને EKG દર વર્ષે કરે છે. સો રાધર ત્યાં એકદમ પરફેક્ટ રીતે કરી રહ્યા છે કે બિનજરૂરી વસ્તુ એ લોકો અવોઇડ કરી રહ્યા છે. ઇન યોર કેસ ઇઝ એબ્સોલ્યુટલી ફાઇન. એવરી 3 months રૂટીન ચેકઅપ અને ECG આનાથી વધારે ચોક્કસ તકલીફ ના હોય તો કોઈ જરૂર નથી, એટલે કોઈ ટેન્શન કરો જ નહીં. બીજી વાત, જે બ્લડ થિનર હતું, મેં મારા જ્યારે સ્ટન્ટ મૂક્યા એ પછી મને બ્લડ થિનર આપવામાં આવ્યું હતું અને આઈ કન્ટિન્યુડ. હવે 1.5 વર્ષ પછી મેં પૂછ્યું ડોક્ટરને, એમ કહ્યું કે ભાઈ મારા ક્યાં સુધી ચાલુ રાખવાનું? કારણ કે મેં કોઈ જગ્યાએ મને કીધું કે ભાઈ તું શા માટે આટલી આ બ્લડ થિનર ચાલુ રાખે છે? શું કેટલા વખત સ્ટન્ટ મૂકે? મેં મને લગભગ 1.5-2 વર્ષ થઈ ગયા છે. તો કે વાય આસ્ક યોર ડોક્ટર. જયારે મેં ડોક્ટરને પૂછ્યું ત્યારે મને કીધું, કાર્ડિયોલોજિસ્ટે, કે ભાઈ મેં કહું આ તો મારે જરૂર છે ખરી એની? શું તો આ બ્લડ થિનર એ લગભગ 2 વર્ષ પછી મેં પૂછ્યું ત્યારે બંધ કર્યું, પણ હવે લેવાની જરૂર ખરી કે નહીં એમ? ધેટ્સ અ વેરી ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન. તો એની અંદર હું તમને સાયન્ટિફિક જવાબ આપું, સાયન્ટિફિક જવાબ, કે જેની અંદર એવું કહેવાય છે કે આ પ્રકારના દર્દી જેને હૃદયને લોહી પહોંચાડવા, નસની અંદર જે બલૂન સ્ટેન્ટ, અલ્ટિમેટલી સ્ટેન્ટ જે મૂકેલો છે, એને ત્યાં અચાનકથી લોહીનો ગઠ્ઠો ના જામી જાય, જેને અમારી મેડિકલ ટર્મિનોલોજીમાં કહેવાય સ્ટેન્ટ થ્રોમ્બોસિસ. એ લોહીનો ગઠ્ઠો અચાનક ના જામી જાય તેના માટે કમ્પલસરી લોહી પતલું કરવાની દવા એસ્પિરિન, ક્લોપિડોગ્રેલ, પ્લાસુગ્રેલ, ટિકાગ્રેલ, બધા મલ્ટિપલ ટાઈપ્સની, એની જરૂર આશરે યુઝ્યુઅલી 1 વર્ષ માટે તો કમ્પલસરી હોય જ છે. પણ ઘણી વખત અમુક દર્દીઓમાં ડેટા એવા પણ જોવા મળ્યો છે સાયન્સ કે જેની અંદર અમુક દર્દીઓને ઇવન મોર ધેન 1 year, 1 વર્ષ પછી પણ પાછા બ્લડ ક્લોટ થઈ જતા હોય છે, મે બી 2 વર્ષ પછી, 3 વર્ષ પછી. એટલા માટે એવું કહેવાતું હોય છે કે દર્દી પ્રમાણે લગભગ ડિસિઝન થતું હોય છે, જેમાં એટલીસ્ટ અરાઉન્ડ મોર ધેન 95%, 95% વધારે દર્દીઓમાં 1 વર્ષ પછી એ બંધ કરી દેવામાં આવતું હોય છે. 5% દર્દી એવા હોય છે કે જેની અંદર એને લંબાઈને 1 વર્ષથી લઈને પછી 5 વર્ષ, 7 વર્ષ, ઇવન ઘણી વખત લાઈફ લોંગ પર ચાલતું હોય, પણ એકચ્યુઅલી 7 વર્ષથી વધારે યુઝ્યુઅલી એવું સાયન્ટિફિકલી ડોક્યુમેન્ટ કર્યું નથી. પણ એકચ્યુઅલી સાઇડ ઇફેક્ટ ના હોય તો લેવામાં કોઈ એવો મેજર વાંધો નથી. મોટા ભાગના ડોક્ટર એમ કે સાઇડ ઇફેક્ટ નથી તો ચાલુ રાખવાનું, કાઇન્ડ ઓફ થિંગ્સ દે વિલ ટેલ. હું તમને જવાબ આપી રહ્યો છું એક્ઝેક્ટલી સાયન્ટિફિક રીતે. એટલે ટૂંકમાં 1 વર્ષ લેવું ઇઝ ફાઇન, પણ જે તમને એડવાઇસ કર્યું એબ્સોલ્યુટલી ઓકે. અને છેલ્લો સવાલ, એઝ અ લેમેન I try to check myself in the way I walk almost for 1.5 hours every day. So, અને મને આમ ચાલવામાં કોઈ વાંધો નથી આવતો, but just to check myself I try to little jog. So, અને લગભગ પહેલા 5 મિનિટ, so પછી I used to say શ્વાસ ચડતો હતો મને, અને મેં અહીંયા પૂછ્યું ડોક્ટરને, મેં કહ્યું is it okay or not? It is okay. So મને કે as long as you can feel comfortable, jog for 5 minutes is okay, but if it is earlier than that, so then it's a problem. Now I'm 75, so હજી બી ચાલુ છું, અને કોઈ વાર શિયાળો હોય તો મને દોડવાનું મન થાય, so હું દોડું, અને જો શ્વાસ ચડે
તો ઇઝ ઇટ મારે શું સમજવું? તમે તમારી એજ ઉપર સતીશભાઈ યુ આર ડુઈંગ વેરી વેરી ગુડ, કોંગ્રેચ્યુલેશન્સ એન્ડ ઓલ ધ બેસ્ટ. પણ મારા હિસાબે તો બિલકુલ તમને જે કીધું એનો બેઝિક ફંડામેન્ટલ શું છે કે જેટલું તમને શક્ય થાય જ્યાં સુધી તમને કોઈ સિગ્નિફિકન્ટ પ્રોબ્લેમ ન થશે, ટ્રાય કરો કે કેટલે સુધી તમે હજી વધુ કરી શકો છો. એ જ એક ફંડામેન્ટલ સમજવાનું. જે મેં મારા સાયન્ટિફિક લેંગ્વેજમાં ના સમજાવ્યું કે 220 માઇનસ એજ એનું 80% ટ્રાય ટુ મેન્ટેન કરો સાયન્ટિફિક રીતે. પણ આવું બધું અઘરું ના સમજવું હોય તો એટલું જ સમજો, જેટલું શક્ય હોય એટલું કરો. ધેટ્સ વોટ. ઓકે, થેન્ક યુ. અને સોરી વન અગેન, દર વખતે જ્યારે કાર્ડિયોલોજીસ્ટ પાસે જવું તો આ જે ઇન્જેક્શન, એટોમિક ઇન્જેક્શન મૂકીને એ લોકો ચેકઅપ કરે, ઇઝ ઇટ નેસેસરી? એટલે એ અત્યારનું એક નવું સાયન્સ આવેલું છે, એસ્પેશિયલી આને કહેવાય છે એ સીઈટીપી. હા, ઓકે. એક નવું સાયન્સ આવેલું છે કે જેની અંદર એવું ડોક્યુમેન્ટ કર્યું છે કે એ પ્રકારના ઇન્જેક્શન થી કોલેસ્ટ્રોલ ની અંદર બેનિફિટ મળતું હોય છે, પણ એકચ્યુઅલી જોવા જાવ તો એટલો બધો મેજર હ્યુજ એવો બેનિફિટ નથી કે જેની અંદર એવું રેકમેન્ડ કરવામાં આવે કે આ બધા દર્દીઓને આપો. ના, એવું નથી. ઇટ ઇઝ સ્ટીલ ઓન ધ વે, ઓન ધ વે. થેન્ક યુ ડોક્ટર સાહેબ, થેન્ક યુ. વેલકમ. યસ રમાબેન. જય શ્રી કૃષ્ણ ભાઈ ચિરાયુભાઈ, તમે બહુ સરસ ઇન્ફોર્મેશન આપી. મારી પાસે થોડું, આઈ એમ a medical doctor also, but my question is about the atrial fibrillation. Okay. What are the reasons? There is nothing with me. I am 77 years old. Do everything by myself. There is no problem. It is 150 is my highest blood pressure when it goes to, but it is controlled with the medications. Why I have to have atrial fibrillation episodes here and there? Everything is taken care. My ECGs are coming normal at present. The doctor says long time ago, they don't know why, where, but there was a silent heart attack. The ECG shows. But at present, everything is normal. But here and there, episodes of atrial fibrillations are coming. Means every 1 year or something like that, 18 months, something. What is the reason? And I am taking blood thinner. And that is my another question about Xarelto. Xarelto doesn't have any antidotes. Is it safe to take it or not? Okay. What I like to try and advise you, Ramaben, that atrial fibrillation, tamara case ma, it's purely and purely because of your age. Even if you don't have any significant hypertension, blood pressure, or any other cardiac problems, still, what is the reason of atrial fibrillation? Pure and pure reason is increasing age. Okay, age na vadta હૃદયની ડાબી બાજુનું ઉપરનું છે, which is called as typical left atrium, એની size ધીમે ધીમે વધતી જ જતી હોય with age. And that is the thing which predisposes patients to develop atrial fibrillation. જેમ કે તમારા કેસમાં પણ occasionally થાય છે. તમારું typically કહેવાય paroxysmal atrial fibrillation, કે જેની અંદર EP study ablation definitely is one form of cure, કે જ્યાં pulmonary vein isolation એવું એક typical medical form of therapy કરવા છે, જેનાથી definitely significantly આ બાબતની relief પણ મળતી હોય છે. અને Xarelto as such doesn't have huge side effects in that way, but એના કરતા પણ even better options હોય છે available. So next time whenever you go and contact your cardiologist, maybe you can prompt him, or maybe you can suggest him that doctor, can't you switch over my blood thinning medication to Apixaban? Just tell the name as Apixaban. That is one of the safer molecules of this blood thinning agent, especially in atrial fibrillation at your age. મને તમારા એજના પેશન્ટ મળ્યા હોય તો I would have prescribed this patient and on Apixaban rather with minimal side effects and rather with any significant bleeding discomforts also. And what is the તમે તમારા કાર્ડિયોલોજિસ્ટને પૂછો કે ડોક્ટર, can't you shift me to Apixaban? You will be surprised કે આવું તમે ક્યાંથી જાણી રહ્યા? No, he knows that I have some medical knowledge. So I have seen also the cardiophysiologist also. And he says nothing to do. Just keep your availability that you can take your ECG anytime when you have to have it. Great. Yeah. So I do have this cardia on my phone, which I can take in my ECG. But what was the reason of having the heart attack? I don't know. I never had any symptoms. For that, Ramaben, we need to know your echo report. Have you undergone an echocardiogram, echo report? Yes. Oh, many times. Yeah.
Every 3 years he is taking it. in that your heart function is absolutely normal. Absolutely normal. There is nothing there. So that thing which was suggested to you of that cold heart attack is a wrong thing. That doctor has wrongly interpreted that on ECG. That's not the thing. No, they see the old ECGs, they are seeing it, and the doctor. Ramaben બધું ભૂલી જાઓ કારણ કે તમારું echo normal છે. That means that you don't have any significant heart attack. Echo is normal. I myself is doing the sonograms here also, so I know. But yeah. Echo normal એટલે ભૂલી જવાનું. Okay, thank you very much. I appreciate. Okay. Yeah, Shashiben. Dr. Chirayu Vyas, thank you. ખૂબ જ સરસ પ્રેઝન્ટેશન હતું. તમે ફાસ્ટ બોલો છો. અમારે એટેન્શન રાખવું પડતું હતું કે તમે શું કહો છો. મારો ક્વેશ્ચન એ છે કે તમે કીધું જમ્યા પછી એક્સરસાઇઝ કે વોક ન કરવું જોઈએ મેઇનલી. સો વોટ ઇઝ ધ મિનિમમ કે મેક્સિમમ ટાઈમ તમારે બેસવું જોઈએ ને પછી કરવું જોઈએ? બીકોઝ વી હેવ અ હેબિટ, એટલીસ્ટ આઈ, that usually actually થોડું વધારે ખાધું હોય તો પણ એમ થાય કે you feel little better, તો કે તમે સ્લો ચાલો તો તમને actually વધારે ફાયદો થતો હોય એવું લાગે છે. So I mean I haven't seen any disadvantage કે ચાલવામાં કેવી રીતે વર્ષોથી જમ્યા પછી ચાલવાની હેબિટ છે. પણ તમારું સાંભળ્યા પછી I think we should wait. So how long to wait? Minimum કે maximum કેટલું વેઇટ કરીને પછી વોક કરવું જોઈએ? શશીબેન, એટલે આની અંદર એ પ્રોબેબિલિટી હું તમને એક સારું એક ઉદાહરણ આપું કે યુ આર અ વેરી લકી પર્સન કે ભાઈ તમે જેને કહેવાય કે લાખોમાંના 1 કે 2 જણા છો કે જે ભાઈ ખાધા પછી પ્રોબ્લેમ ના થયો. એટલે આપણે કે ખાધા પછી મને તો ના થયો, બાકીના કેટલા બધાને થઈ ગયો કે જે તમારા કોન્ટેક્ટમાં નથી. એટલે કહેવાનો મતલબ આમાં પ્રોબેબિલિટી જોવાની છે કે ભાઈ પ્રોબેબિલિટી ઓફ હેવિંગ અ પ્રોબ્લેમ ઇઝ લિટલ બીટ મોર ઇફ એટ ઓલ યુ ડુ એક્સરસાઇઝ આફ્ટર હેવિંગ સમ મીલ, એના કરતા પ્રોબેબિલિટી ઓફ હેવિંગ અ હાર્ટ પ્રોબ્લેમ ઇફ યુ ડુ એક્સરસાઇઝ આફ્ટર મીલ એકદમ ઓછી છે. એટલે ભૂખ્યા પેટે કરો ઇઝ મચ એડવાઇઝેબલ. અને એની અંદર બી એક જ ફંડા ફોલો કરવાનો કે તમને જેટલું કમ્ફર્ટેબલ હોય એટલું તમારે કરવાનું. Yeah, exercise means not running around or doing the cardiac right. exercise. But even if you're talking of walking, ચાલવું, તો brisk walking is the number one thing which is advisable. બને તેટલું fast walking કરવું, that is what will provide you advantage rather than slow walking. Slow walking તમને mental peace આપશે કે ના મન કશું થતું નથી, પણ એ તમારા હાર્ટ ને એટલો બધો એડવાન્ટેજ નહીં આપે. એડવાન્ટેજ નથી મળતો, એ ખાલી માઇન્ડ ને એડવાન્ટેજ આપશે કે હા મન કશું નથી થતું. ફાસ્ટ વોકિંગ વિલ હેલ્પ યોર હાર્ટ, એ તમારા હૃદયને હેલ્પ કરશે કે જે તમારી ઈચ્છા છે. Alright, thank you. Welcome. Ramani. Yeah, good morning, Dr. Vyas. I'm a heart Hello. patient. I had a triple bypass in 2018, and now doctor is checking echo and PET scan stress test, which is every year. So up till now it is normal. So what are the precautions for a heart patient who has undergone like a major surgery, and doctor is giving a dose of Lipitor like 40 milligram and metoprolol for the heart rate. So that I'm taking, but it's very difficult to understand what will happen to you if you are not very careful in eating, in other habits. So I need your advice there. Okay. Frankly telling you the real truth, Praveen bhai, if I tell you, rather a person with a history like you, it is એમને already bypass surgery નસોના blockage માટે થઈ ચૂકી છે અને તમે આટલા ટાઈમ પછી you are maintaining reasonably okay, that is the biggest advantage કે જે તમને છે. બરાબર? એટલે આની અંદર actually unnecessary ખોટી ચિંતા કરવાની કોઈ જરૂર નથી કે જે blood thinning medications કે જે cholesterol controlling and the metoprolol જે કે તમને આપેલી છે, thus એટલી few medications ઉપર your heart will remain reasonably protected with some healthy lifestyle changes કે જે આપણે વાત કરીએ પ્રમાણે કે ભાઈ ખાવા પીવામાં શું ધ્યાન રાખવું, બને તેટલી મિનિમલ જેટલી એક્સરસાઇઝ કરી શકાય તેટલી. અધરવાઇઝ આઈ ડોન્ટ થિંક સો તમારા કેસમાં એની ફોર્મ ઓફ અધર કન્સર્ન. રેગ્યુલર ચેકઅપ પણ તમે કરાવો છો, એટલે તમારે આઈ ડોન્ટ થિંક સો એનીથિંગ એક્સ્ટ્રા ઇઝ નીડેડ ઇન યોર કેસ. I'm 77 years old. That's great. Congratulations, you are doing pretty nice. Yeah, and મને એવું લાગે છે કે આફ્ટર ધી બાયપાસ સર્જરી તમારા હાર્ટના ધબકારા થોડા ઓછા
like around 60 or maybe Rather. sometimes 55. I feel it sometimes કે okay તો થોડું એક્ટિવિટી કરું પછી નોર્મલ થઈ જાય. Rather, Praveen bhai, આની અંદર ultimately medical thing. That is what you have to leave the option to doctor. એ ડોક્ટર પર જ છોડવું કે ભાઈ એ બાબતે શું ડિસિઝન લાય. કારણ કે આની અંદર બે વસ્તુ છે કે ભાઈ દર્દી તમારી ઉંમરનો એને ધબકારા ઓછા થઈ ગયા તો સમટાઈમ્સ ઇટ ઇઝ પ્રીટી મચ ડેન્જરસ. એના ધબકારા અચાનક ઓછા થઈ ગયા. પણ તમારા કેસમાં તો લોટ ઓફ ચાન્સ એવું લાગી રહ્યું છે કે ભાઈ જેટલા ધબકારા ઓછા તો તમે એટલું સરસ ફિટ મેન્ટેન કરી રહ્યા છો. કે જો ખરેખર ધબકારા ઓછા થયા તો એ એકલો નંબર નથી જોવાનો. એ દર્દી પહેલું એમ કે ના ભાઈ મને સાહેબ મને ચક્કર બહુ જ આવે છે, અમુક વાર આંખે અંધારાઈ જાય. That is what is more important. That number alone is not important. કે ના ધબકારા કેટલા ઓછા થાય 50 55 60 એના પર ના જાઓ. ઇમ્પોર્ટન્ટ તમને કોઈ તકલીફ નથી. That is the best part. Great. Every year a doctor checks me, my cardiologist checks me twice, once for echo, another for stress test after my bypass surgery. Exactly. That's Okay, pretty much okay. Thank you Dr. Vyas. કોઈ વાર અમદાવાદ આવીશું તો મળીશું. Sure. Thank you. Yes, Govind bhai. Yeah. So thank you, doctor, for your presentation. I have a question. I have like 5 stents in the heart, and certain locations doctor says are critical, like one is in the LAD and one in another artery. So he wants me to continue Plavix even after 5 years. I asked him a couple of times. He said, no, for you, I want to continue. Continue what? Plavix. The Plavix. Okay, that's fine. So that's what I told you, na. Jam I think apna first ek mana candidate પૂછતા હતા કે ભાઈ ક્યારે બંધ કરવી. It all depends upon patient to patient. દરેક પેશન્ટ ની અંદર એમની ટિપિકલ મોર્ફોલોજી સ્ટ્રક્ચર પ્રમાણે અલગ અલગ ડિસિઝન થતા હોય છે. એટલે એક જનરલાઇઝ એવું ડિસિઝન ના કરવામાં આવે. એને આવું જ કરવું પડશે. જેમ કે તમારા કેસમાં ઇટ હેઝ બીન એડવાઇસ ધેટ બેટર ધેટ યુ કન્ટિન્યુ. કે ભાઈ અચાનકથી બ્લડ ક્લોટ જામી જાય અને સ્ટેન્ટ ની અંદર બ્લડ ફ્લો અટકી ના જાય, which is what is called typical stent thrombosis. એટલા માટે તમને કીધું હોય ભાઈ in absence of side effects better to continue. એ રીતે તમને કીધું છે. Right. Yeah. So there is no harm in continuing that. Advantage વધારે છે એના. And my heartbeat also like remains 55, 52 sometimes. The same thing which I told the earlier કાકા ને કે ભાઈ એકલા નંબર પર એટલા માટે નહીં જવાનું કે ભાઈ એમાં તમને શું આવી તકલીફો થાય છે. એના અચાનક ચક્કર આવા, આંખે અંધારા આવા, કે થોડુંક આમ એવું લાગે કદાચ હું પડી જઈશ. That is more important. કે જે ઇવન હૃદયના ધબકારા 60 ચાલતા હોય તો પણ થતું હોય તો it is important. પણ જો ઇવન 50 ના ધબકારા ઉપર બી જો કશો પ્રોબ્લેમ ના થતો હોય તો that is pretty much okay. With regular checkups which are done by cardiologists also. કે જે કહે છે કે ના everything is going on fine. તો એ દવાની ઇફેક્ટ પણ સરસ થઈ છે અને તમે પણ સરસ ફિટ મેન્ટેન કરી રહ્યા છો. એટલે એકલા નંબર ઉપર જવું નહીં કે ધબકારાનો નંબર કેટલો છે. Thank you. Yes, દિનેશભાઈ. અનમ્યુટ કરો દિનેશભાઈ. Yes, go ahead. Okay. Yeah, Dr. Chirayu Vyas, thank you very much. તમારું presentation સરસ હતું. I'm 81 year old અને મારી quadrupic surgery, heart surgery થઈ હતી 2009 અને 2014 બીજો એક સ્ટન્ટ મૂક્યો હતો અને ઓવરઓલ હેલ્થ ઇઝ ઓકે. પણ મારે લંગ્સને પાણી ભરાતું થાય છે એટલે એને માટે એ લોકો લેપિક્સ આપે છે રેગ્યુલરલી અને હું ઝેરાલ્ટો લઉં છું ફોર ધી બ્લડ થિનર. અને તમે કીધું ને બ્રિસ્ક વોક, તો બ્રિસ્ક વોક મારાથી થતું નથી. હું ચાલવા જાઉં તો મારે આઉટ ઓફ બ્રેથ થઈ જવાય, એટલે શ્વાસ ચડી જાય ને એ ટાઈપનું. એટલે હું ચાલવા જાઉં તો 30 મિનિટથી 45 મિનિટ સુધી ચાલી શકું, પણ જસ્ટ રેગ્યુલર વોક. એટલે મેં કીધું તમને પૂછી જાઉં કે બ્રિસ્ક વોક તો that is more than adequate at your age and your problems. 30 to 45 minutes is absolutely fine. ઓકે. અને ઝેરાલ્ટો મને આપી છે એ લોકોએ. સ્ટન્ટ આપ્યા પછી 2 વર્ષ લિપિટોર આપી હતી, એ બંધ કરી.
એ પછી એ લોકોએ મને ઝેરલ્ટો ચાલુ કરી ને પછી એ લોકો કહે છે કે હવે ઝેરલ્ટો હમણાં ચાલુ જ રાખવાની છે. એટલે તમે પેલી જે વાત કરી એપિક્સામિન, એક્સિબાન, that is better medicine for better in the sense personal with lesser side effects. Oh, okay. તો ઝેરલ્ટો ને માટે બી સાઈડ ઇફેક્ટ ખરી? કારણ કે ઝેરલ્ટો તો હું લગભગ છેલ્લા 3 વર્ષથી લઉં છું. That's okay. અને બસ એટલે પૂછવું હતું કે at your age I will be preferring Epixaban in a much better option. Oh, okay. All right, doctor. Thank you. Welcome. ઓકે, હવે બીજા કોઈને કોઈ પ્રશ્ન છે તો હાથ ઊંચો કરજો. અધરવાઇઝ ચિરાયુભાઈ, તમારા જ્ઞાનનો લાભ ખૂબ લોકોએ પ્રશ્નો પૂછીને પણ લીધો અને એ સિવાય પણ તમે જે જનરલ ઇન્ફોર્મેશન આપી એનાથી ઘણા લોકોને લાભ થશે. મને પણ કંઈક જાણવા શીખવા મળશે એવું લાગે છે. હવે આપણી પાસે 10 મિનિટ હજી છે. જો કોઈનો પ્રશ્ન હોય તો ઠીક છે, ન હોય તો તમારે કંઈ એડ કરવું હોય તો કરજો. પણ અત્યારે રાજેશભાઈ, one small thing maybe if at all I can maybe I can add on before any further questions come. Dr. Saab, can you hear me? Rajesh bhai, if you can just કહી લેવા દો. Okay, ek nanakdi just take message to all of our attending people who can convey this message to their fellow colleagues at India also. કે અત્યારનું જેમ કે આપણે તમે આપણા ટોપિક પ્રેઝન્ટેશન પહેલા વાત કરી નરેન્દ્ર મોદીને કે ભાઈ 8 વર્ષ કમ્પ્લીટ થયા, એ વખતે મને મનમાં સ્ટ્રાઇક થયું કે જે આ સરકારની જે યોજના which is working right now in India in a very good fashion, very good way, Ayushman Bharat Yojana, especially for needy people, that is what is helping tremendously even the heart patients also in a very good fashion, in a very good way. Lot of people who have this government scheme beneficiary, Ayushman Yojana Bharat, but this prakarna heart na ઘણા બધા ટ્રીટમેન્ટ ઇન્ક્લુડિંગ બલૂન સ્ટેન્ટ, બાયપાસ ઓપરેશન્સ એઝ વેલ એઝ તેના ધબકારા જેમ કે આપણે વાત કરી ઇલેક્ટ્રોફિઝિયોલોજી સ્ટડી, એબ્લેશન, બધા બાબતે ઇવન પ્રાઇવેટ હોસ્પિટલ્સમાં they are able to take very good advantage of that part, which is a very nice thing which we should convey to all our relatives and colleagues, જેનાથી લોકો બને તેટલો આનું લાભ લઈ શકે. Very useful information. Okay, Rajesh bhai. Yeah, Dr. Saab, હું રાજેશ પરીખ છું. I just wanted to clarify 2 things. First is at what point of time should a stent or bypass to be done? Because આજના ટાઈમમાં even તમે 20 વર્ષના છોકરાનું કરશો, he will be having a blockage. So 30-40% probably is a normal. તો ક્યારે ખબર પડે કે ક્યારે બાકી તમારું રૂટીન નોર્મલ હોય પણ blockage may be 80% you never know. So at what time ખબર ક્યારે કરવું પડે, આપણે સ્ટેન્ટ ક્યારે મુકાવવું કે bypass? Because doctor, you are a good person, as you know, in India also. અત્યારે તો US માં છું, પણ ઇન્ડિયામાં બી જોશો તો તમારા ઘરમાં કોઈ ડોક્ટર હોય ત્યાં સુધી વાંધો નથી. બહાર હોય તો you don't know whether you can get a correct or good or honest advice. Absolutely. કારણ કે મારા ફાધરનું હું એક્ઝામ્પલ આપું, to be with due respect, doctor, he was a heart patient. તો એમને ઇનિશિયલી જ્યારે એન્જાઇના પેન આવેલું, તો I was standing outside the doctor's room and he was talking with some friend. He was talking about my dad only. કે બીજા કોઈ પેશન્ટની વાત કરતા હશે કે ભાઈ એમને સારું થઈ ગયું છે પણ મારે એમને 2-3 દિવસ રાખવા પડે જ મારા નર્સિંગ હોમમાં, નહીં તો I cannot break even. That's a very good point you are suggesting. કે જે actually અત્યારનું ઘણા બધા ડોક્ટર colleagues, I don't think so we should be naming people, નામ નથી લેવાના આપણે, but in general what we need to understand કે business game is played everywhere in each and every field. કે ભાઈ કોની કેટલી જરૂર છે, ખરેખર એની કેટલી જેને કહે કે પેશન્ટને બેનિફિટ થશે, એની સામે મને પોતાને અથવા હોસ્પિટલને કેટલું બેનિફિટ થશે, એનું જે ઇક્વેશન જે ડેવલપ કરવાનું હોય છે, that all depends on a trustworthy doctor. Right. The one who you can put your trust upon કે જે તમને સાચું ડિસિઝન આ બાબતે આપી શકશે. જેમ કે તમે કીધું
તો એ એવું બ્લોકેજ કોના ડિટેક્ટ થશે એવું કોઈ જનરલ રૂલ નથી. ધારો કે કોઈ તકલીફ છે તો એ ચેકઅપ કરાવશે એ પ્રમાણે, કે જે ઇવન નાની ઉંમરે પણ થાય, મોટી ઉંમરે ના પણ થાય. એટલે ઇટ ઇઝ નોટ ડિસાઇડેડ અપોન એજ, ડિપેન્ડ અપોન વોટ પ્રોબ્લેમ્સ ઇઝ હેવિંગ. ફોર એક્ઝામ્પલ, હી ડઝ નોટ હેવ એની પ્રોબ્લેમ, ધેન એના રેગ્યુલર ચેકઅપ થાય. તો ચેકઅપ ની અંદર રિપોર્ટમાં શું આવે છે, ધેટ ઇઝ વોટ વિલ ડિસાઇડ કે ભાઈ હવે આના બ્લોકેજ માટે ચેક કરવું છે કે નહીં. સચ કાઇન્ડ ઓફ થિંગ્સ. બટ હવે બ્લોકેજ તમે જે સમજો કરો, ટ્રેડમિલ ટેસ્ટ કરો, સમજો કે કઈ બી કરો, એમાં 40% 60% બે આર્ટરીમાં આવ્યું, તો whether that requires to be done something કે you can wait for another 10% or another few months. Again that depends upon બ્લોકેજ નું એકલું પર્સન્ટેજ નહીં, એનું લોકેશન. બ્લોકેજ નું લોકેશન ક્યાં છે, એનું ઇમ્પોર્ટન્સ કેટલું છે, પેશન્ટ બીજા કયા પ્રોબ્લેમ્સ છે, ઇન્ક્લુડિંગ કિડની પ્રોબ્લેમ્સ, હાર્ટનું ફંક્શન, ડાયાબિટીસ, એઝ વેલ એઝ સો મેની અધર મલ્ટિપલ્સ ઓફ થિંગ. એટલે કમ્બાઇન્ડ ડિસિઝન વિલ એકચ્યુઅલી ગાઈડ અસ. એટલે ટ્રસ્ટવર્ધી નોન બિઝનેસ મેકિંગ કાર્ડિયોલોજિસ્ટ કે ડોક્ટર સલાહ આપશે ને તો એ સાચી સલાહ. જો પછી એની અંદર આ પ્રકારનું જે તમે કીધું ને એ પ્રકારના બિઝનેસ માઇન્ડેડ જો ડોક્ટર્સ આમાં હાથમાં આવી ગયા તો ધેટ વિલ ક્રિએટ લિટલ બીટ ઓફ પ્રોબ્લેમ કે ભાઈ અનનેસેસરી આ બધું જ એનું ટ્રીટમેન્ટ થયા કરતું હશે. So rather we should be going for a trustworthy doctor who will give a honest opinion. ના આની અંદર જરૂર છે. બરાબર છે. અચ્છા, બીજું હવે મારે શું છે કે મને ખબર નહીં, વર્ષોથી 25-30 વર્ષ કે 40 વર્ષ when I was very young, ત્યારથી I mean I cannot jog much. હું થોડું બી જોગિંગ કરું તો હાંફી જાઉં. અત્યારે બી એવું થાય છે, 50 મીટર કદાચ જોગ કરું અથવા તો ચાલુ બ્રિસ્ક વોક કરું તો હું હાંફી જાઉં. હવે એવરી યર ટેસ્ટ કરાવું, ઓલ ટેસ્ટ આર નોર્મલ. લંગ ટેસ્ટ કરાવું, હાર્ટનું ECG, એકો, કલર, ડોપલર જે બી હોય એ બધા કરાવે, બટ ઓલ દેટ આર નોટ. અને ઘણી વાર હું હોસ્પિટલમાં ચેકઅપ કરાવું તો ડોક્ટર્સ આર સરપ્રાઇઝ કે યોર લંગ્સ આર એટ યોર કમ્પેર્ડ ટુ યોર એજ એન્ડ ઓલ is perfectly fine, it's very good. તો what can be the reason? I cannot, I mean, એ હાંફી જાઉં છું હું ઘણી વાર. એટલે હું બોલી બી, વાંચવાનું બી, આઈ એમ અ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, એટલે હું વાંચવાનું બી હોય તો હું બોલીને ના વાંચી શકું. I mean, half a paragraphમાં I get exhausted. એટલે મારે મનમાં જ વાંચવું પડે. એટલે કહેવાનો મતલબ એ કે within a short, I mean, I get a shortness of breath, but all my tests are normal, whether it is heart or whether it is lungs. Okay. So for that part, Rajesh, maybe I need to just tell you a very basic thing. In the absence of any kind of detailed evaluation of your reports, કે તમારા એક પણ પ્રકારના રિપોર્ટો જોયા વગર just imagine કે how much I will be able to tell you the right. Yeah, you can give a general idea કે ભાઈ this might be the reason. જો હાર્ટના માટે આ ટેસ્ટ એ જો નોર્મલ હોય, that would be a very vague answer. Okay, right. And I will need to check your blood hemoglobins as well as just see all your reports and then maybe need to correlate it according to your activity status. કે ભાઈ તમારું activity status કેટલું, જેને અમારી ભાષામાં functional capacity કહેવાય, કે ભાઈ આ ઉંમરે આમની કેટલી ક્ષમતા એ કરી શકે છે અને એ રેગ્યુલર કેટલું કરે છે, અને પ્લસ બધા જૂના રિપોર્ટ્સ ને બધું કમ્બાઈન કરી then probably I may be able to give you a reason કે ભાઈ તમને કેમ આવી શ્વાસની તકલીફ થાય છે. Rather than without checking, maybe it's so difficult to comment. Yeah, કારણ કે એમાં મારે શું છે કે એક્ટિવિટીમાં તો એક્ટિવિટી wasn't much because મારે શું છે કે being a chartered accountant, that is where I'll make you stop. Activity level, if it is not much, that is what is typically called physical deconditioning. Google કરશો તો પણ તમને ખબર પડશે what is deconditioning, કે તમારું બોડી ટેવાયેલું નથી with adequate amount of exercise, and that is why એને જલ્દી શ્વાસ ચડી જાય છે. Deconditioning is what you can Google and find out the meaning. એનાથી તમને ધીમે ધીમે ખ્યાલ આવશે કે ભાઈ તમારો બોડી is not used to certain amount of physical activity. એટલે થોડું કે વધારે કરે એટલે તરત જ શ્વાસ એને ચડવા લાગે, એ ટેવાયેલું નથી. Okay, that is probably one of the reasons. રાજેશભાઈ, થેન્ક યુ. હવે આપણે એક ક્વેશ્ચન લઈશું દિલીપભાઈ નો. આપણો સમય થઈ ગયો છે. દિલીપભાઈ, ગો હેડ. થેન્ક યુ ચિરાયુભાઈ. મારે ક્વેશ્ચન છે, મને બહુ જ વર્ષો ઉપર એટેક આવેલો હતો, પછી અત્યારે તો બધું નોર્મલ છે, તે વખત સ્ટેન્ડ મૂકેલું હતું. હવે 81 mg ની એસ્પ્રિન કન્ટિન્યુઅસ ચાલુ રાખેલી છે, મને ડોક્ટરે બી આપેલી. હવે તમે અમને ઓલ્ટરનેટલી કોઈ એક બીજી નામ દીધું, એનું શું છે? એ લેવાય કે પછી આ જ ચાલુ રાખવું? ના, એ કાકા દિલીપ કાકા, એની અંદર એ જે હતું બ્લડ થિનર, એ હૃદયના ધબકારા માટેનું હતું. જે એપિક્સાબાન ને બધું જો હું બોલતો હતો, એ હૃદયના ધબકારા એટ્રિયલ ફિબ્રિલેશન માટે હતું. એ હૃદયના લોહી પહોંચાડનાર નસોના બલૂન સ્ટેન્ટ માટે એ રીતે ઇક્વિવેલન્ટ સરખું નથી ગણવું. ટૂંકમાં લોહી પતલું કરનારી ગોળીઓ બ્લડ થિનર બધી સરખી નથી હોતી.
એસ્પિરિન, ક્લોપિડોગ્રાલ એ બધી અલગ પ્રકારની હોય છે આના કરતા, કે જે તમારા કેસમાં જરૂરી છે. એટલે you cannot substitute that. કોટેડ એસ્પિરિન લઉં છું 81 mg ની. That's fine, that's fine. Okay, that's good. Thank you very much. This was my question. Okay, thank you very much. ચિરાયુભાઈ, તમારા વાર્તાલાપથી કેટલો લાભ લોકોને પહોંચ્યો છે એનો માપદંડ પૂછાયેલા સવાલો છે. સવાલો સતત, અને કદાચ હજી સમય હોય તો બીજા સવાલો આવે એવી શક્યતા. તમે જે સરળતાથી જે આટલા સમયની અંદર માહિતી આપી, ખૂબ ખૂબ ઉપયોગી થઈ છે અને ઉપયોગી થતી રહેશે. નો વન્ડર કે તમે જે ફોન નંબર આપ્યો છે એના ઉપર અહીંથી તમને કોઈ સવાલો આવે. અને તો મારી રિક્વેસ્ટ બધાને એ કરવાની કે સમયનું ધ્યાન રાખે, કયા સમયે તમે ફોન કરો છો એમને, અને એમનો ફોનનો જવાબ ના આવે તો મેસેજ મૂકી દેવો. પણ એક સર્જરીમાં હોય, સૂતા હોય, એટલે એટલા ડિસ્ટર્બ ના કરીએ. એમને જે તૈયારી તત્પરતા બતાવી છે એને માટે ખૂબ ખૂબ આભાર. એક આભાર ફરીથી માની લઈએ જ્યોત્સનાબેન પાઠકનો, કે જેમને તમને મેળવ્યા. એટલે જ્યોત્સનાબેનનો પણ ખૂબ ખૂબ આભાર. ફરીથી તમને સાંભળવા ગમશે અને તમને ભવિષ્યમાં પણ ફરીથી અપ્રોચ કરીશું. થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ. ઓકે. અને હવે આપણે કાર્યક્રમના બીજા ભાગ તરફ જઈએ. તો કાર્યક્રમનો બીજો ભાગ જે છે સંગીતનો પ્રોગ્રામ, એ સંગીતનો પ્રોગ્રામ આપણને પ્રાપ્ત થયો છે સુહાગબેન મહેતા